श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान गणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते। तप्त कांचन श्री राधे वृषभवनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माता जी। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 2, જેનું નામ છે ગીતાનો સાર અથવા તો ગીતા સારાંશ। અને બે રીતે આપણે ગીતાનો સારાંશ કહી શકીએ। સૌપ્રથમ પહેલા અધ્યાયમાં જે અર્જુનના 4 પ્રશ્નો હતા અને જેની મૂંઝવણ હતું, એનો ભગવાન શ્રી કૃષ્ણ 4 પ્રશ્ન અને એની જે મૂંઝવણ પણ દૂર કરે છે અને સંતોષકારક જવાબ આપે છે। એટલે કે એ રીતે આપણે એને ગીતાનો સાર કહી શકીએ। અને પછી બીજી રીતે એટલા માટે આપણે ગીતાનો સાર કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને 3જા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધીમાં જે આપણને જ્ઞાન આપવાના છે, 18મા અધ્યાય સુધી, એમાં શું છે, સંક્ષિપ્ત રૂપે જ્યારે અર્જુન સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યાની પૂછે છે કે સ્થિત પ્રજ્ઞ માણસ કોને કહેવાય, એ કેવી રીતે એની ભાષા બોલે છે, એ કેવી રીતે એનું ચાલવાનું વર્તન હોય છે, કેવી રીતે ઉઠે છે, બેસે છે, બધું પૂછે છે, ત્યારે એ ભગવાન શ્રી કૃષ્ણ સ્થિત પ્રજ્ઞ માણસના વ્યાખ્યાના રૂપમાં 55 થી લઈને 72મા શ્લોક સુધીમાં જે આગળના અધ્યાયમાં જે જ્ઞાન આપે છે એનું સંક્ષિપ્તમાં આપણે કહી શકીએ કે ટચ એન્ડ ગો કરીને ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાન આપે છે। તો એ રીતે પણ આપણે એને ગીતાનો સારાંશ અથવા ગીતા સાર તરીકે આપણે કહી શકીએ। હવે આપણે જોઈએ કે પહેલા આપણે થોડું રિકેપ કરી લઈએ કે ગઈકાલે આપણે અર્જુનના પ્રશ્નો ક્યાં ક્યાં હતા। કોઈને યાદ છે? આપણે ડેફિનેટલી સ્ક્રીનમાં તો આવશે જ, પણ કોઈ કહી શકશે અર્જુનના પ્રશ્નો ક્યાં હતા? કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક કરણ, અનિર્ણય। બરોબર, ખૂબ સરસ અક્ષય પ્રભુજી। આ પ્રમાણે પેલું કરુણા, એના હૃદયમાં કરુણા જાગે છે કે ભાઈ મારા પરિચિતો, મારા સ્વજનો, મારા પૂજનીય લોકોની સામે મારે શસ્ત્રો પાડવાના, એ લોકોને મારે વધ કરવાનો। પછી એને લાગે છે કે ભાઈ હું બધાને મારીને પણ ગાદીએ બેસીશ તો મને કઈ આનંદ નહીં મળે। પછી એને લાગે છે કે ભાઈ મારા ગુરુજનો અને મારા જે ભીષ્મ પિતામહ જે છે, જે પિતાના પિતા તરીકે છે, જેના ખોળામાં હું રહ્યો છું, જો એમનો વધ કરીશ તો હું પાપ કરવા જઈ રહ્યો છું।
એટલે કે પોતે ગિલ્ટી ફીલ કરે છે. અને ચોથું એટલે કે કૌટુંબિક પરંપરાઓ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ એ કાલ્પનિક પરંપરાઓ રજૂ કરે છે કે ભાઈ જે પ્રમાણે કાલ્પનિક પ્રશ્ન તરીકે કે ભાઈ કેવી રીતે કુટુંબ પરંપરાઓ બધી વિનિષ્ટ થઈ જશે, અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે અને એની વૃદ્ધિ બી થશે અને એવી રીતે આપણા પિંડજનોને પણ આપણે તર્પણ નહીં આપી શકીએ અને એ લોકોને પણ મુક્તિ નહીં મળી શકે. આવી ટાઈપની એક કાલ્પનિક પરંપરા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ રજૂ કરે છે. અને ડેફિનેટલી આ બધાના કારણે એને કન્ફ્યુઝન હોય છે કે મારે યુદ્ધ નથી કરવું અને એવી રીતે પોતાના રથના છેલ્લા પાયે બેસી જાય છે. આપણે આંખોમાંથી અશ્રુ વહેવા લાગે છે, ચામડી બળવા લાગે છે, અંગ ધ્રુજવા માંડે છે, રૂવાટા ઉભા થઈ જાય છે, મોઢું સુકાઈ જાય છે અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારે યુદ્ધ નથી લડવું. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આ બધાના જવાબ રૂપે કેવી રીતે આપે છે. આપણે એક એક પ્રશ્નોના એક બધા જવાબ લેશું અને કયા કયા શ્લોકોમાં એનો જવાબ સમાયેલો છે એ પણ આપણે લેશું અને એમાંથી જે અગત્યના શ્લોકો છે એ આપણે એના જવાબ રૂપે સમજવાની કોશિશ કરશું. તો સૌ પ્રથમ બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા થોડોક ઠપકો આપે છે અર્જુનને કે અત્યારે યુદ્ધ ભૂમિ ઉપર તારી સામે તારા શત્રુઓ તને લલકારે છે અને જે ક્ષત્રિય તરીકે એને લલકાર સાંભળીને તારે યુદ્ધ લડવાનું છે એની બદલે તારા મનમાં આવા બધા વિચારો આવે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એને મલિનતા તરીકે વર્ણવે છે. જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે ઇનડાયરેક્ટ એને સમજાવે છે કે ભાઈ જે લોકો મનુષ્યના જીવનનું મૂલ્ય જાણતા હોય એને આ બધી ચીજો સોંપતી નથી અને યોગ્ય પણ નથી. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તું મનુષ્યના જીવનનું મૂલ્ય શું છે એ જાણતો નથી અત્યારે, એટલા માટે આવી રીતે તારા મનમાં આવી બધા કરુણા જાગી છે અને તું શોકગ્રસ્ત થયેલો છે અને મોહિત થયેલો છે અને યુદ્ધ ન લડવાના નિર્ણય ઉપર આવેલો છે. તેનાથી ઉચ્ચતર લોકની નહીં, તેનાથી એટલે કે શેનાથી? જે લોકો મનુષ્ય જીવનનું મૂલ્ય ન જાણતા હોય એનાથી એવા મોહગ્રસ્ત થઈને તે ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. એટલે કે ડેફિનેટલી આવી રીતે જો મોહિત થઈ જાય અને આપણે પોતાનો સ્વધર્મ ભૂલી જઈએ તો આપણને ઉચ્ચતર લોક તો શું પણ ઉલટાને આપણને અપયશની પ્રાપ્તિ થાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પેલા ઠપકો આપતા અર્જુનને આમ વર્ણવે છે. આ બધા કરતા પણ વધારે મહત્વનું શું છે અહીંયા કે વેદ વ્યાસ મુનિ જેને આપણે આ ભગવદ્ ગીતા લખેલી આપણી એટલે કે ગણેશ ભગવાન પાસે એમણે લખાવેલી હતી અને પોતે ડિક્ટેશન કરતા હતા ત્યારે એ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પોતે બોલવાનું શરૂ કરે છે ત્યારે ભગવાન ઉવાચ તરીકે બોલે છે. કેમ એમ નથી કહેતા શ્રી કૃષ્ણ બોલ્યા, વસુદેવના પુત્ર બોલ્યા, કઈ બી કઈ લખી શકત, પણ એ ભગવાન વર્ડ શું કામ વાપરે છે? તો એ આપણે બહુ મહત્વનું છે અહીંયા સમજવાનું. એટલા માટે આપણે આ શ્લોકને લીધેલું છે કારણ કે આપણે જાણ્યું હતું કે પહેલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એક શ્લોક પણ નથી બોલતા. ટોટલ 46 શ્લોકમાંથી અર્જુન બોલે છે અને સંજય બોલે છે અને પહેલો શ્લોક ધૃતરાષ્ટ્ર બોલે છે અને આ બીજા અધ્યાયના બીજા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ બોલવાનું શરૂ કરે છે. એટલે કે વેદ વ્યાસ મુનિએ ત્યારે એમને ભગવાન ઉવાચ તરીકે વડ વાપરેલું છે. તો હવે આપણે જાણીએ કે ભગવાનને આપણે કેવી રીતે જાણી શકીએ, કેવી રીતે આપણે સમજી શકીએ અથવા તો ભગવાનને આપણે કેવી રીતે આપણે અનુભવી શકીએ. તો ભગવાનને આપણે ટોટલ 3 તબક્કા રીતે આપણે જાણી શકીએ, સમજી શકીએ અથવા અનુભવી શકીએ. સૌ પ્રથમ આપણે બ્રહ્મના રૂપમાં, એટલે કે ઘણા લોકો શું છે ભગવાનને એક જ્યોતિ, પ્રકાશ, તેજ, શક્તિના રૂપમાં જાણે છે અથવા તો નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં જાણે છે. એ લોકો આવી રીતે બ્રહ્મ જ્યોતિ તરીકે ભગવાન એમ છે એમાં માને છે અને એમાં એ લોકો વિલીન થવાનું વિચારે છે. પછી બીજું ભગવાનનું રૂપ છે આપણે પરમાત્મા સ્વરૂપ એટલે કે ચતુર્ભુજ રૂપ, એટલે કે ભગવાનના 4 હાથો વાળું રૂપ જેમાં શંખ, ચક્ર, પદ્મ, ગદા ધારણ કરેલા છે એ ચતુર્ભુજ રૂપ ભગવાનનું મૂળ રૂપ છે. પછી આવે છે ભગવાનનું દ્વિભુજા રૂપ એટલે કે શરીરધારી રૂપ, એટલે કે જેમાં આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ અને ભગવાનને પામવાની આપણે કોશિશ કરી શકીએ. આ 3 રીતે આપણે ભગવાનને જાણી શકીએ, સમજી શકીએ અને એની આપણે અનુભૂતિ કરી શકીએ. હવે આ જે 3 સ્વરૂપ છે આપણે ભગવાનના એને પણ આપણે એક દાખલા રૂપે સમજીએ. જેમ કે માની લો આપણે સવારના પોરમાં આપણે સૂરજ ઉગે ત્યારે આપણે સૂતા હોઈએ અને આપણને બારીમાંથી જરાક આછું અજવાળું દેખાય એટલે આપણને શું લાગે? ચાલો સવાર થઈ ગઈ. એટલે કે સૂરજ ઉગવો છે અથવા તો ઉગી રહ્યો છે આપણે. એટલે કે એ ટાઈપમાં આપણે સમજી શકીએ કે ભાઈ એ ભગવાનના પ્રકાશના રૂપમાં છે. પછી જેમ કે આપણે પલંગમાંથી ઉઠીએ અને પછી માની લો આપણે સવારે નાહી ધોઈ અને જ્યારે આપણે સૂર્ય નમસ્કાર કરવા જઈએ એટલે કે ત્યારે આપણને શું છે આખો સૂરજ આપણને દેખાય. તો એ આપણે કહી શકીએ કે ભગવાનનું પરમાત્મા રૂપ છે.
પછી હવે જે ઘણા લોકો માની લો ભગવાનને આપણે સૂર્યનારાયણને સૂર્ય અંજલિ આપતા હોય અને સૂર્ય નમસ્કાર કરતા હોય, ત્યારે એ લોકો શું કરે, પછી સૂર્યની સામે ઉભા રહી અને એના દર્શન કરે. ત્યારે એને આંખો ખુલ્લી રાખે અને એમાં આખો ગોળાકાર સૂર્યને સરસ રીતે જોવે અને પછી પોતે અંજલિ અર્પે અને સૂર્ય નમસ્કાર કરે. તો આ રીતે આપણે એકદમ ક્લોઝલી એને કહેવાય, જોયેલો કહેવાય. તો આપણે સમજી શકીએ કે ભાઈ 3 રૂપમાં આપણે પેલા એક પ્રકાશના રૂપમાં થયું, પછી આપણે બારીમાંથી પણ માની લો સૂરજને ઉગેલો જોઈએ, એટલે કે આપણે શું થયું, ચતુર્ભુજના રૂપમાં થયું, અને પછી એકદમ આપણે સૂરજની સામે જઈને આપણે એના દર્શન કરીએ. જે લોકો સૂર્ય નમસ્કાર રેગ્યુલરલી કરતા હોય, હોઈ શકે એ લોકો કદાચ 15, 20, 30 સેકન્ડ સુધી સૂર્યની સામે સરસ રીતે જોઈ શકે, એટલે એના દર્શન થઈ શકે. પણ જે લોકોને આવી રીતે હેબિટ ન હોય, હોઈ શકે કદાચ 2-5 સેકન્ડ જોઈ શકે સૂર્યની સામે, તરત પછી એને પણ આંખે અંધારા આવવા માંડે અને આંખો મીચાઈ જાય આપણે, એટલે એને પણ એ દર્શન ન થઈ શકે. આ થયું આપણે એક એક્ઝામ્પલ દ્વારા. હજી એક બીજા એક્ઝામ્પલ દ્વારા આપણે સમજી શકીએ કે ભાઈ આપણે ભગવાનના કેવી રીતે સમજીએ. તે માની લો આપણે કોઈ રેલવેના પ્લેટફોર્મ પર ઉભા હોઈએ, રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ પર. હવે એમાં દૂરથી આપણને ગાડી આવતી દેખાય, ત્યારે આપણને એ ગાડીનો શું પેલા અવાજ આવે, પછી એ જે ગાડીની ટ્રેનની આપણે જે હેડલાઇટ હોય એ પ્રકાશ આપણને દેખાય, એટલે કે દૂરથી પ્રકાશ આવે અને અવાજ આવે એટલે આપણે સમજી શકીએ કે ચાલો ગાડી આવી રહી છે. પછી જયારે માની લો એ ગાડી રેલવે પ્લેટફોર્મ પર આવીને ઉભી રહે, ત્યારે આપણને શું એન્જિન, એના ડબ્બા ને બધું અલગ અલગ બધું દેખાય આપણને. અને પછી જયારે આપણે ગાડીની અંદર જઈએ ત્યારે એના અંદરના સીટ, બારીઓ, પંખા ને બધું બી આપણને દેખાય. તો આ રીતે આપણે સમજી શકીએ કે જેમ જેમ આપણે ભગવાનની નજીક જઈએ તેમ તેમ આપણને ભગવાનના દર્શન થાય, અને જેમ જેમ આપણે ભગવાનની નજીક જવાની કોશિશ કરીએ એવી રીતે આપણા જે અજ્ઞાનના રૂપી જે અંધારા છે આપણા આંખોની સામે, બધા દૂર થતા જાય અને આપણે ભગવાનની આપણે અનુભૂતિ કરી શકીએ, ભગવાનનું દ્વિભુજા અથવા શરીરધારીની આપણે સમીપ આપણે જઈ શકીએ. તો આ રીતે આપણે ભગવાનની 3 રૂપમાં આપણે અનુભૂતિ કરી શકીએ. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધા ટાઈપના ઐશ્વર્ય છે, એટલા માટે ભગવાન વર્ડ જે છે એ શું કામે વાપરવામાં આવે છે એ પણ આપણે જાણીએ. તો વેદવ્યાસ મુનિના આપણે પિતા જ હતા શ્રી પરાશર મુનિ. તો પરાશર મુનિ આપણે વિષ્ણુ પુરાણના 6ઠા સ્કંદમાં 5મા અધ્યાયના 47મા શ્લોકમાં લખે છે, ઉપર કો શ્લોકમાં પરાશર મુનિ જે શ્રીલ વ્યાસદેવના પિતા છે, જે ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. સૌ પ્રથમ તો આપણે કૃષ્ણ ભગવાનનો મિનિંગ જાણીએ. કૃષ્ણ એટલે કે શું? કૃષ્ણ શબ્દ જે છે કૃષ શબ્દમાંથી, સંસ્કૃતમાં કૃષ શબ્દ છે, એના ઉપરથી લેવામાં આવેલો છે. અને કૃષ્ણ મતલબ શું કે ભાઈ આકર્ષણ. અને ભગવાન શ્રી કૃષ્ણ છે એ બધાને પોતાના તરફ આકર્ષિત કરે છે અને બધા લોકો બી એના તરફ આકર્ષિત થાય છે. એટલા માટે શ્રી કૃષ્ણનો આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહેવાય છે કે ભાઈ સર્વ રીતે બધા લોકોને આકર્ષિત કરે છે અથવા તો એટ્રેક્ટ કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ બધાને શું કામે આકર્ષિત કરે છે અથવા તો કેવી રીતે આકર્ષિત કરે છે? તો જે આપણે પરાશર મુનિ કહે છે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે 6 ઐશ્વર્ય છે. એ આ 6 ઐશ્વર્યના નામ અહીંયા આપેલા છે આપણે: સુંદરતા, પછી સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. હવે આ બધું જે છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે સંપૂર્ણ માત્રામાં છે. પરાશર મુનિ શું કહે છે કે ભાઈ સંપૂર્ણ માત્રામાં હાજર છે એમનામાં, એટલા માટે બધા લોકો એના તરફ આકર્ષિત થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ પણ બધાને આકર્ષિત કરે છે. આ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસે કેવી રીતે સંપૂર્ણ માત્રામાં છે એ પણ આપણે જોઈએ. સૌ પ્રથમ તો સુંદરતા. સુંદરતા એટલે કે આપણે બ્યુટીફુલનેસ આપણે કહી શકીએ. આજે ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ એટલું સરસ, શ્યામ સુંદર, મુરલી મનોહર વાળું રૂપ છે કે બધા લોકો એના તરફ આકર્ષિત થાય છે, બધા લોકો એના દર્શન કરવા જાય છે, બધા લોકો એના તરફ મોહિત થાય છે આપણે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધી ટાઈપની સુંદરતા છે આપણે. પછી સમૃદ્ધિ. સમૃદ્ધિ એટલે કે વૈભવ નહીં બધો. તો ડેફિનેટલી આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે દ્વારિકા નગરી સ્થાપિત કરેલી હતી, અને એ દ્વારિકા નગરીમાં એટલી સરસ, સુંદર, સમૃદ્ધ નગરી હતી કે કહેવાતું એને સોનાની નગરી તરીકે કહેવાતી. આપણે એમની રાણીઓ અને પટરાણીઓ માટે પણ ટોટલ 16,108 અલગ અલગ મહેલો હતા આપણે. અને ત્યાંની પ્રજા પણ એટલી સમૃદ્ધ હતી અને એટલી સુખી હતી, અને બધી સંસાધનોને બધાથી પોતે ઉપલબ્ધ ત્યાં હતા. એટલે કે બધી ટાઈપની સમૃદ્ધિ ભગવાન શ્રી કૃષ્ણ પાસે ત્યાં મથુરામાં બી હતી. પછી ખ્યાતિ એટલે કે પોપ્યુલરિટી. આજે 5,000 વર્ષો પછી પણ ભગવાન શ્રી કૃષ્ણની જે ખ્યાતિ છે
અથવા તો જે ફેમસ અથવા જે પોપ્યુલારિટી છે એમાં કોઈ ઉચકુચાટ નથી આવી, જરાય ઓછી નથી થઈ. ઉલટાના ભગવાન શ્રી કૃષ્ણ તરફ બધા લોકો ઓર ને ઓર આકર્ષિત થાય છે. પર્ટિક્યુલરલી જેમ કે આવો કપરો સમય આવે, જેમ કે આપણે કોરોના કાળ જેવો સમય આવ્યો, બધા ભગવાનની પાછળ દોટ મૂકે છે. એટલે કે એમની ખ્યાતિ જે છે એ દિન પ્રતિદિન, સમય પ્રતિદિન આપણે વધતી જાય છે, ક્યારે ઓછી થતી નથી આપણે. અને શક્તિ, ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધી ટાઈપની શક્તિઓ છે. આપણે જાણીએ છીએ કે નાનપણમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બાળ રૂપમાં પણ કેટલી બધી શક્તિઓ દેખાયેલી હતી, જે એક સામાન્ય બાળક માટે શું મોટા મોટા શક્તિશાળી મનુષ્યો પણ ન દેખાડી શકે. એમને બાળ રૂપમાં એમણે કાળિયા નાગને નાખ્યો હતો, પછી એમના મામા કંસનો વધ કર્યો હતો, પછી એમણે ગોવર્ધન પર્વત ઉચકી લીધો હતો એ ટચલી આંગળીએ. ત્યારે બધા ટાઈમે એમની ઉંમર કઈ બહુ મોટી નહોતી, 5 વર્ષથી 10 થી 12 વર્ષની ઉંમર હતી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી આપણને લીલાઓ દેખાડેલી છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે અમાપ શક્તિ છે. પછી જ્ઞાન, આજે 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું એ આજની તારીખમાં પણ આપણે લોકો એને સમજવાની કોશિશ કરીએ છીએ. ભગવાને જે જ્ઞાન આપ્યું એ 700 શ્લોકની અંદર જે જ્ઞાન સમાયેલું છે, આજ સુધી કોઈ પણ એમાં એક ખોટ ખાંભળ પણ નથી કાઢી શક્યું કે ચાલો એમાં ગ્રામેટિકલ મિસ્ટેક હોય, પંક્ચ્યુએશન મિસ્ટેક હોય કે સ્પેલિંગ મિસ્ટેક હોય, કોઈ જાતની કોઈ એમાં મિસ્ટેક કાઢી શક્યું નથી. અને સંપૂર્ણ જ્ઞાન છે આપણી સમક્ષ, અને આજે પણ આપણે લોકોને સમજવાની સંપૂર્ણ રીતે કોશિશ કરીએ છીએ. અને હવે આ બાજુ માની લો કે 5 ચીજે ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે. એ શું છે, ઘણા લોકો કે ભાઈ ઘણા બધા માણસો પાસે બી થોડું ઘણું અવસ્થામાં હોય. માની લો ઘણા લોકો બહુ બ્યુટીફુલ હોય, હેન્ડસમ હોય, ઘણા લોકો પાસે થોડો પૈસો થઈ ગયો હોય, એવી ટાઈપની સમૃદ્ધિ હોય, પછી ક્યારેક ક્યારેક કોઈ એવી માની લો ખ્યાતિ બી મેળવી લીધેલી હોય, કોઈક સંસ્થાઓમાં પોતે હોદ્દો બી એવો મારતા હોય, કોઈક એવી પોઝિશન પોતે એન્જોય કરતા હોય, અને થોડી ઘણી શારીરિક શક્તિ અને દ્રવ્ય શક્તિ ને બધી બી એનામાં હોય, અને માની લો થોડું ઘણું જ્ઞાન બી એને મેળવી લીધેલું હોય, કે થોડી ઘણી આપણે ભૌતિક દુનિયાની ડિગ્રીઓ બી મેળવી લીધેલી હોય, એટલે કે કહેવાતું જ્ઞાન બધું એમણે મેળવેલું હોય. પણ આ બધું જ શું એનામાં થોડા થોડા પ્રમાણમાં હોય છે, સંપૂર્ણ પ્રમાણમાં નથી હોતું. એવું નથી કે દુનિયાનું બધું જ્ઞાન એને મેળવી લીધેલું હોય, દુનિયાની બધી શક્તિ એની પાસે હોય, બધી સમૃદ્ધિ એની પાસે હોય, બધી સુંદરતા એની પાસે હોય. બધું હોતું નથી, બધું થોડા થોડા પ્રમાણમાં કદાચ હોય. પણ આ થોડા થોડા પ્રમાણમાં બી હોવા છતાં બી શું ત્યાગ એની પાસે સંપૂર્ણ માત્રામાં હોય છે? એટલે કે ક્યારેક એને માણસને પાસે આપણે જઈએ કે ભાઈ તમારે આ જગ્યા તમારી પાસેથી આ અમારે ઈચ્છિત છે અથવા તો અમે અપેક્ષા રાખીએ છીએ, ત્યારે માણસ શું કહેશે, ભાઈ એટલું તો મારાથી નહીં થાય, અત્યારે હું આટલું કરી શકીશ, અત્યારે મારી શક્તિ આટલી છે. એટલે કે એના પાસે જે કાંઈ પણ હોય છે ને એ પણ એ પૂરેપૂરું ત્યાગ ભાવનાથી છોડી શકવાની તો એની આખી જિંદગીમાં કોઈ કાળ એનામાં વૃત્તિ આવતી જ નથી. પોતે ક્યારેય કોઈ પણ ચીજ સંપૂર્ણ રીતે પોતાના પાસે જે કાંઈ પણ હશે એ છોડી શકતો જ નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાસે તો આ બધી શક્તિઓ પણ છે ને, આ જે સમૃદ્ધિ અને બધું જે છે સંપૂર્ણ માત્રામાં છે, અને સાથે સાથે એને ત્યાગ પણ છે ને સંપૂર્ણ માત્રામાં કરેલો છે. એણે કોઈ ચીજ પોતાની પાસે રાખીને બેઠા નથી, બધી વસ્તુ એમણે સંપૂર્ણ રીતે છોડી દીધી છે, ત્યાગી દીધી છે, બધાને સોંપી દીધી છે. એટલે કે એ રીતે આપણે કહી શકીએ કે આ જે 6 ઐશ્વર્ય જે છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે સંપૂર્ણ માત્રામાં છે, અને એટલા માટે જે સર્વ આકર્ષક છે એ રીતે પરાશર મુનિ વર્ણવે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ અધ્યાય જેના ઉપર આધારિત છે, ભગવાન શ્રી કૃષ્ણ બધાના જવાબો કેવી રીતે આપે છે. અત્યાર સુધી આપણે થોડું ભગવાન વિશે જ્ઞાન મેળવ્યું કે ભાઈ શું કામે ભગવાન કહેવાય છે, અને ભગવાન કેવી રીતે બધાને આકર્ષિત છે એ રીતે, અને કેવી રીતે ભગવાનની પાસે બધી 6 પ્રકારની સમૃદ્ધિ છે. આ બધાને વિનંતી છે કે આવા જરા ઇમ્પોર્ટન્ટ જે પોઈન્ટ હોય થોડા લખીને આપ રાખી શકો છો, કારણ કે આગલા બધા અધ્યાયોમાં કંઈક ને કંઈક એવા આપણને પ્રશ્ન પૂછવામાં આવશે. જેમ અત્યારે અક્ષય પ્રભુજીએ જવાબ આપ્યો ને કે ભાઈ પહેલા અધ્યાયમાં ક્યાં અર્જુનના પ્રશ્ન હતા, તો કેવો એમણે સરસ મજાનો જવાબ આપ્યો. એવી રીતે આશા રાખશું કે ભાઈ આવા ક્યારેક નાના નાના પ્રશ્ન પૂછવામાં આવે તો વધારે ને વધારે પાર્ટિસિપેન્ટ લોકો જો ઇન્વોલ્વમેન્ટ થશે અને જવાબ આપશે. જરૂરી નથી કે સંપૂર્ણ જવાબ આપવાનો છે, અને એવું બી કમ્પલસરી નથી કે સાચો જ જવાબ આપવાનો છે, પણ પ્રયાસ જરૂર કરવાનો છે, કે જેથી કરીને આપણે સમજી શકશું કે બધા લોકો એક્ટિવલી ઇન્વોલ્વ થયેલા છે, પાર્ટિસિપેટ કરે છે આપણે. તો હવે આપણે જોઈએ 7મા શ્લોકમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ અર્જુન શરણાગતિ લે છે. શું કહે છે અર્જુન? હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું. એટલે કે શું ભૂલી ગયો છું? વિભા માતાજી આપણે મ્યુટ રાખજો ને, બેકગ્રાઉન્ડ અવાજ આવે છે.
કે કયું કર્તવ્ય ભૂલી ગયો છે? તો કે ભાઈ પોતાના ક્ષત્રિય ધર્મનું કર્તવ્ય ભૂલી ગયો છે અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. એટલે કે આવી કરુણા ને બધાનાથી પોતે મનની સ્વસ્થતા એટલે કે પોતાનું બેલેન્સ ઓફ માઇન્ડ જે છે એ પોતે ખોઈ બેઠો છે. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એક સરસ મજાના શિષ્યના આપના 3 ગુણો આપણને અહીંયા દેખાઈ આવે છે કે કોઈ પણ ચીજનું આપણે જ્ઞાન મેળવવું હોય ને તો આ 3 ચીજ રૂપે આપણે પહેલા તો સૌ પ્રથમ તો શું છે, આપણે જેની પાસેથી જ્ઞાન લેવાનું હોય ત્યારે આપણે એની શરણાગતિ લેવાની. પૂરેપૂરું આપણે પોતાની જાતને આપણે એને સમર્પિત કરી દેવાનું. પછી બીજું લક્ષણ શું છે શિષ્યનું? કે ભાઈ જે વિષયનું આપણને જ્ઞાન જોતું હોય એ વિષયની આપણે એમને રિક્વેસ્ટ કરવાની કે ભાઈ મને આ ચીજનું જ્ઞાન જોવે છે, મને આ ચીજનું જ્ઞાન આપો. પછી માની લો આપણી શરણાગતિ સ્વીકારાઈ જાય અને આપણને એ જ્ઞાન મળવા માંડે ત્યારે પછી ત્રીજું લક્ષણ શું છે શિષ્ય તરીકેનું? કે ભાઈ એ જે જ્ઞાન આપણને મળે એમાંથી હોઈ શકે બધું આપણને ન સમજાય. કોઈ ચીજમાં આપણને કન્ફ્યુઝન હોય, કોઈ ચીજમાં ડાઉટ હોય, કોઈ ચીજમાં ક્લેરિફિકેશનની વધારે જરૂર હોય તો આપણે વિનમ્રપૂર્વક, આદરપૂર્વક આપણે એનો પ્રશ્ન પૂછવાના. કારણ કે આ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન ઘણા પ્રશ્નો બી પૂછશે અને એનો પણ ભગવાન શ્રી કૃષ્ણ બધા જવાબ આપે છે. તો આ રીતે આપણે જાણી શક્યા કે ભાઈ એક સારા શિષ્યના 3 લક્ષણ હોય છે. એવી રીતે સારા ગુરુના બી છે 3 લક્ષણ હોય છે. આપણે સૌ પ્રથમ તો શું કે ભાઈ ગુરુના શરણમાં જ્યારે કોઈ આવે તો શિષ્ય આવે ત્યારે એને શરણાગતિ એને જે લીધેલી હોય એની શરણાગતિ એને સ્વીકારવાની. કે એમ નહીં કે ચાલો ઘણીવાર શું હોય છે, કોઈ માણસ જાણતો હોય, જ્ઞાની હોય અને કોઈ માણસ બિચારો આવો સરસ મજાનો શિષ્ય હોય અર્જુન જેવો અને વિનમ્ર ભાવે એને કહે કે ભાઈ ચાલો હું મારી શરણાગતિ લઈશું છું, મને જ્ઞાન આપો. ત્યારે ઓલો સામેવાળો માણસ શું ઘણીવાર અહમમાં આવી જાય. હા, જો હવે મારા અંડરમાં આવી ગયો છે ને, હવે મારા પાસે આવ્યો છે ને, હવે મારા પગ નીચે છે ને, હવે આનો ઉપયોગ કરી શકીશ. તો એવી રીતે શિષ્યના લક્ષણ ગુરુના બી લક્ષણ નથી. ગુરુએ પણ શરણાગત આવેલાની શરણાગતિ સ્વીકારી એને પણ વિનમ્ર અને આદરપૂર્વક આપણે એને એ જે જ્ઞાન માગે એ જ્ઞાન આપણે આપવાનું. એમની કે એને તુચ્છ સમજવાનું. આપણે ડેફિનેટલી એનો પણ એટલું જ રિસ્પેક્ટ છે અને એનું પણ એટલે જ આદર જાળવી આપણે એને એ જ્ઞાન આપવાનું. અને ત્રીજું ગુરુનું લક્ષણ છે કે ભાઈ ત્યાર પછી જે પ્રશ્ન પૂછવામાં આવે એનો પણ એના સન્માનપૂર્વક, આદરપૂર્વક એ પ્રશ્નને આવકારવાનો અને પૂરો સંતોષકારક આપણે જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરવાની એ ગુરુએ. તો આ રીતે આપણને ગુરુના અને શિષ્યના 3 આપણને લક્ષણ જોવા મળે છે. હમણાં ગઈકાલે જ આપણે ગુરુ પૂર્ણિમા ગયું, એના વિશે આપણે થોડું ઘણું બધા લોકોને આપણે મેસેજ મોકલા હશે, બધું કર્યું હશે, પણ આ રીતે બી આપણે થોડું ઘણું આપણે જાણી શકીએ અને એ લોકોને આપણે ઓર એડિશનલ રિસ્પેક્ટ માનની પણ આપણે આપી શકીએ. હવે જોઈએ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. તો 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે? ડેફિનેટલી અર્જુનને પહેલા શું કીધું કે ભાઈ મલિનતા ક્યાંથી આવી, આ તને સોંપતું નથી, એ બધું કીધું. અને પછી એ પણ કીધું કે જે જીવનનું મૂલ્ય જાણે છે. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે અર્જુનને બધું આપણે કહી શકીએ કે ભાઈ જે એને નહોતું સમજાવવું એ પ્રમાણે જે સમજાવવા માંગતા હતા એ બધું પહેલા એને કહી દીધું કે ભાઈ મેઇન લક્ષ્ય શું બધું હોવું જોઈએ. હવે અહીંયા એને ફરીથી આપણે થોડોક સાંત્વના આપવા માટે કહે છે, તું વિદ્વતા ભરી વાતો કરે છે. શું કામે? તો કે ભાઈ અર્જુનના જે બધા પ્રશ્નો હતા એ ડેફિનેટલી કોઈ ખોટા પ્રશ્નો નહોતા. કોઈ પણ માણસને મનમાં કરુણા જાગે, કોઈ પણ માણસને એવું થાય કે ભાઈ એ લોકોને બધાને મારીને મને ગાદી મળશે તો હું શું ગાદીને ભોગવી શકીશ. ડેફિનેટલી ગુરુની હત્યા કરવી એ પાપ જ કહેવાય. અને સાથે સાથે જે કૌટુંબિક પરંપરાઓ વર્ણવે છે એ પણ તો ખોટી નથી. કેટલું સારું એણે બધાના વિશે વિચાર્યું. આ બધા કોઈ સાચે કોઈ જ્ઞાની પુરુષ હોય એ જ આટલી બધી સારી વાતો કરી શકે ને. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પેલા અર્જુનને કહે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છે, કે તારી વાતો જે બધી છે સારી વાતો છે, ખોટી વાતો નથી, પ્રેક્ટિકલ વાતો છે બધી. પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. તો અર્જુન ત્યારે શેના માટે શોક કરતો હતો? એને શું લાગ્યું કે ભાઈ હું યુદ્ધ કરીશ, આ બધાની સામે શસ્ત્રો ઉપાડીશ અને આ લોકો બધા જો મરી જશે તો પછી શું થશે, મને પાપ લાગશે, મને આનંદ નહીં મળે ને બધું ને. એટલે કે એ બધાના શરીર માટે શોક કરતો હતો, બધાના શરીર નાશ પામવાનું વિચારતો હતો કે ભાઈ મારા ગુરુ દ્રોણાચાર્ય મરી જશે, ભીષ્મ પિતામહ મરી જશે અને એ બધાનો વધ થશે
તો એ લોકો મરી જશે તો પછી શોક એને લાગે છે અને હું કેવી રીતે આનંદ પામીશ. એટલે કે એ શોક શેના માટે કરતો હતો તો કે શરીર માટે શોક કરતો હતો. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છું. હવે આગલા બધા શ્લોકોમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે ભી આપણે આજે શરીર માટે શોક કરીએ છીએ ને એ શોક પૂરતો સાચો નથી આપણે, અને શોક કરવા લાયક એટલું બધું બી મહત્વનું શરીર નથી આપણે. કેવી રીતે તો કે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આત્મજ્ઞાન આપીને કહેશે. એટલા જ માટે અહીંયા સંક્ષિપ્તમાં કહે છે કે જેવો વિદ્વાન હોય છે, એટલે કે જેને આત્મજ્ઞાન થયેલું હોય છે એને ભગવાન ઇનડાયરેક્ટલી અહીંયા કહે છે કે એ લોકો જ વિદ્વાન ગણાય છે. તારી જે બધી વિદ્વતા ભરી વાતો હતી ને એ વિદ્વાન લોકો એવી વાતો ન કરે. કેટલું સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણ એક જ શ્લોકમાં ગૂંથી ગૂંથીને આપણને સમજાવે છે. બોલો, પેલા અર્જુનને કહે છે તો વિદ્વતા ભરી વાતો બી કરે છે, સાથે સાથે એ પણ કહે છે કે વિદ્વાન લોકો જે હોય છે ને એ લોકો જીવિત અથવા શોક મૃત માટે શોક કરતા નથી. એટલે કે તું વિદ્વાન નથી પણ ખાલી વિદ્વાન જેવી વાતો કરે છે. બોલો, એટલું સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાન આમાં સમજાવેલું છે ને આપણને એ રીતે આપણે જોશું. એટલે કે આ રીતે પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઇનડાયરેક્ટલી હિન્ટ આપી દીધી કે ભાઈ આપણે શરીર માટે શોક કરવો ન જોઈએ. શરીર મૃત પામે, જીવિત પામે એના માટે કોઈ શોક કરવાની જરૂર નથી. હવે કેવી રીતે એ હવે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. તો 12મા શ્લોકમાં કહે છે એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. તો આ શ્લોક સાંભળીને એપરન્ટલી આપણા મનમાં શું થાય? ભગવાન શ્રી કૃષ્ણના શું આપણને લાક્ષણિકતા આપણને ખ્યાલમાં આવે? કોણ કહેશે? બાકી બધું ભૂલી જઈએ, પણ આ 3 ચીજ જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે એવું નથી કે ક્યારે તું ન રહ્યો હો કે હું ન રહ્યો હો, અને ભવિષ્યમાં પણ આપણે બધા ન રહ્યા હોઈએ. આ ખાલી આમ સાંભળીને આપણને શું લાગે? ભગવાન શ્રી કૃષ્ણ શું હશે? ત્રિકાળ હરે જ્ઞાની કૃષ્ણ. હતા. ત્રિકાળ જ્ઞાની, બરોબર, સરસ પ્રભુજી. કે ભગવાન કોઈ એક જેને આ ત્રિકાળ જ્ઞાન હોય, પાસ્ટનું, પ્રેઝન્ટનું અને ફ્યુચરનું, તો જે માણસ આવી ઓથોરિટીથી કહી શકે ને કે ભી એવું પાસ્ટમાં બી નહોતું કે હું ન રહ્યો કે તું ન રહ્યો હોય, અને ભવિષ્યમાં બી આ બધા નહીં હોય એવું પણ નહીં હોય. એટલે કે આવી ઓથોરિટીથી ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની છે એ પુરવાર થાય છે આના ઉપરથી, અને એ પ્રમાણે આપણે જાણી શકીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે હજી 13મા શ્લોકમાં કહે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પહેલી વાર આત્મા શબ્દનું વર્ણન કરે છે અને એ આપણને સમજાવે છે કે એક દાખલો આપીને કહે છે કે જેવી રીતે દેહધારી આત્મા આ શરીરમાંથી બાળપણમાં, યુવાનીમાં અને બધી વૃદ્ધાવસ્થા સુધી, તો આને છે ને આપણે દાખલા રૂપે સમજી લઈએ કે જે માની લો એક બાળક જન્મો હોય આપણે, અને જન્મો હોય પછી આસ્તે આસ્તે મોટો થાય આપણે, અને મોટો થાય ને પછી આપણે શું કહીએ? જેમ કે પહેલા આપણે શું કહેવાય ને? ટોડલર કહેવાય ને ઇંગ્લિશમાં. એકદમ ના, એની પહેલા બી એને શું કહેવાય? જન્મો હોય ત્યારે એને ઇન્ફેન્ટ કહેવાય આપણે. ઇન્ફેન્ટ પછી આપણે શું કહીએ? ટોડલર કહીએ. ટોડલર પછી આપણે શું કહીએ? કિડ કહીએ. એટલે કે આ બધા શબ્દો આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો આપણે બાળક તરીકે વાપરીએ, પણ થોડાક અંગ્રેજીમાં ઓર થોડા ઇમ્પ્રોવાઇઝેશન થોડા વર્ડ આવેલા છે, ઇન્ફેન્ટ, કિડ, ટોડલર ને બધું તરીકે આપણે એને બાળક કહીએ. પછી એ બાળકમાંથી શું થાય? આપણે ટીનેજરમાં એન્ટર થાય ને. ટીનેજર એટલે કે 13, 14, 15, 16, 17, એટલે કે 13 વર્ષથી ઉપરથી 18 વર્ષ સુધી આપણે એને ટીનેજર કહીએ, જેને આપણે કહી શકીએ કે સાદી ગુજરાતી ભાષામાં આપણે કુમારવસ્થા કહી શકીએ આપણે. અને પછી આપણે એને યુથ કહેવાય આપણે. એટલે કે જેવી ટીનેજર પાસ કરીને 25 વર્ષ સુધી પહોંચે ત્યારે આપણે એને યુથ કહીએ, અને 25 વર્ષ પછી આપણે નોર્મલી એને 40 કે 45 વર્ષ સુધી આપણે એને યંગ કહીએ છીએ, અથવા તો આપણે ગુજરાતી ભાષામાં આપણે એને જુવાન કહીએ. અને 45 વર્ષ પછી આપણે કહી શકીએ કે જ્યારે એની ઢળતી ઉંમર શરૂ થાય 45 અને 50 પછી આપણે આસ્તે આસ્તે એને વયોવૃદ્ધની અથવા તો વૃદ્ધાવસ્થાની બધું કહીએ, અથવા તો આપણા ઇંગ્લિશ ભાષામાં સિનિયર અથવા તો સુપર સિનિયર. જેમ હવે 80 વર્ષની ઉપર સુપર સિનિયર થઈ ગયો ને, ઇન્કમટેક્સમાં એક ક્લોઝ આવી ગયો ને કે 80 વર્ષની ઉપર હોય તેને આટલા બધું ડિડક્શન મળે, એટલે કે એક નવો વર્ડ આવ્યો સુપર સિનિયર. જે આજ સુધી આપણે સિનિયરિટી સાંભળ્યો હતો, હવે સુપર સિનિયર બી આવી ગયો. એટલે કે એવી રીતે શું છે, આપણે બાળપણથી, જન્મથી લઈને આ બધા આપણે શરીરમાં પાસ થઈએ. હવે માની લો આપણે એક એક્ઝામ્પલ લઈએ કે એક માણસની ઉંમર આપણે 50 વર્ષની છે આજની તારીખમાં. હવે એને પહેલા વર્ષથી લઈને 50 વર્ષ સુધી એના બધા અલગ અલગ ફોટા રાખ્યા.
પહેલા વર્ષનો ફોટો રાખ્યો, બીજા વર્ષનો રાખ્યો, ત્રીજા વર્ષનો રાખ્યો, 10મા વર્ષનો, 25મો, 50મો, એવી રીતે. એટલે કે 50 ફોટા એને લાઈનથી રાખ્યા. હવે કોઈ અજાણ્યા માણસને આવીને પૂછવામાં આવે કે ભાઈ તમને આ પહેલા ફોટામાં અને છેલ્લા ફોટામાં કઈ સામ્યતા અથવા સિમિલારિટી દેખાય છે? એ માણસ શું કે ડેફિનેટલી કે ના ભાઈ, આમાં તો કઈ એટલું ઓળખાતું નથી, આ તો બિચારું સાવ નાનકડું બાળક છે, અને આ તો કોઈ આધેડ વયનો 50 વર્ષ કે 55 વર્ષનો માણસ લાગે છે. પણ હા, આ છેલ્લા 10-15 ફોટા જે છે ને, એ બધા એક માણસના છે ને, એ લાગે છે. ત્યારે હવે શું, જે માણસના બધા 50 ફોટા હોય એ માણસ તરત શું કહેશે કે ભાઈ આ ફોટો મારો છે, આ પહેલા વર્ષનો ફોટો બી મારો છે, બીજા વર્ષનો ફોટો બી મારો છે, ત્રીજા વર્ષનો ફોટો બી મારો છે, 25મા વર્ષનો ફોટો બી મારો છે, 40મા વર્ષનો બી મારો છે, અને 50મા વર્ષનો બી મારો છે. તો ઈ જે માણસના જે બધા ફોટા છે એ કેવી રીતે કહે છે કે આ મારો છે? આ મારો કોણ છે એકચ્યુઅલી આપણી અંદર? કેમ બાકી બધા લોકો નથી ઓળખી શકતા એ બધા ફોટાને? એ કેમ નથી કહેતા કે આ 50 ફોટા એક જ માણસના છે? પણ જેનો જે ફોટો છે એ જ કેમ ઓળખી શકે છે કે આ મારો છે? કોઈ કહી શકે આનું કારણ? હરે કૃષ્ણ, પ્રયાસ કરો. આપણા હાથમાં છે એ. આપણી આત્મા છે, બરોબર. ઓકે, તો ઈ જે આપણે કહીએ છીએ ને આ મારો છે, આપણે કેમ કહીએ છીએ આ મારો ફોટો છે, આ મારો હાથ છે, આ મારો પગ છે, આ મારી આંખ છે? તો એ જે મારું જે છે ને, એ આપણો આત્મા છે, અંદરથી બોલે છે કે આ મારું છે. એટલે આપણો આત્મા છે ને અલગ છે, અને આત્મા રૂપી જે આપણે જે શરીર પછી ઉપરનું જે કવર ધારણ કરેલું છે ને, એ બધા હાથ, પગ, આંખ, અવયવ ને બધું જે છે આપણે, તો એ જે આત્મા જે છે આપણી અંદર, એ બોલે છે કે આ મારો છે, આ હું છું, આ મારો શરીર છે, આ મારા વસ્ત્ર છે. એટલે કે જે મારો જે છે ને આપણે આત્મા છે આપણે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ દેહધારી આત્મા, એટલે કે દેહધારી એટલે કે શું? શરીરધારી. એટલે કે હવે આપણી જે આત્મા જે છે ને, એને આ શરીર ધારણ કરેલું છે, મનુષ્ય શરીર અથવા બીજું કોઈ પણ શરીર. એટલા માટે એને કહેવાય છે દેહધારી આત્મા. અને એ આત્મા આજે શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે. એટલે કે જ્યારે બાળપણનો જન્મ થયેલો હોય ત્યાંથી લઈને જે 50 વર્ષ, 55 વર્ષ, 70, 80 વર્ષ, ગમે તેટલી ઉંમર થાય, એ બધામાં છે ને શરીરનું પરિવર્તન થાય છે, પણ એની અંદર જે રહેલો જે આત્મા છે ને, એ પરિવર્તન નથી થતો. એ હંમેશા એમનો એમ જ રહે છે. એટલા માટે ઓલી આત્મા કહે છે કે આ ફોટો મારો છે, આ ફોટો મારો છે, ને આ ફોટો મારો છે, બધા ફોટા મારા છે. તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે, અને પછી જ્યારે એક અવસ્થા આવે છે, વૃદ્ધાવસ્થા, કોઈ બીમારી કે કોઈ એક્સિડન્ટ આવ્યું હોય, અને એ શરીર જ્યારે નાશ પામે છે, ત્યારે એની અંદર જે રહેલો જે આત્મા જે છે, એ આત્મા પણ એ ટાઈમે નાશ નથી પામતો, અને એ ત્યારે એ શરીર છોડીને બીજા શરીરની અંદર પ્રવેશે છે આપણે. અથવા તો જે પ્રમાણે કર્મો હોય, જે પ્રમાણેના ભાવો હોય, ઈચ્છા હોય, એ પ્રમાણે નવા ટાઈપનું શરીર ધારણ કરે છે. અને આ જે આખી પ્રક્રિયા જે છે, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ધીર પુરુષ, એટલે કે ઇનડાયરેક્ટલી આપણે જે જ્ઞાની પુરુષ હોય, આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. એટલે કે જન્મ થવો, મૃત્યુ થવું, બાળવસ્થા થવી, બુયાવસ્થા આવી, વૃદ્ધાવસ્થા આવી, એનાથી આ બધા જે ચેન્જીસ છે એનાથી પોતે ભ્રમિત થતો નથી, અને એનાથી એને તો શોક પણ કરતો નથી કે કઈ કરતો નથી. એટલા માટે સ્ટાર્ટિંગમાં ભગવાને કીધું હતું કે જે વિદ્વાન હોય છે એ આવા મૃત કે જન્મ માટે શોક કરતો નથી. હવે એક બીજો દાખલો લઈએ આના સંદર્ભમાં. માની લો એક રેલવે ગાડી છે, ટ્રેન છે આપણે. હવે એક સ્ટેશન છોડી અને બીજા સ્ટેશન પરથી આગળ વધે છે, તો શું એ રેલવે ગાડી સમાપ્ત થઈ ગઈ? રેલવે ગાડી ખતમ થઈ ગઈ? શું કયો મને? બહુ સરળ સવાલ છે આ તો. ના, એ મૂવ ઓન કરી છે. મૂવ ઓન કરીને, તો બસ આપણે આત્મા જે છે ને એ પણ મૂવ ઓન કરે છે, એક સ્ટેશન છોડીને બીજા સ્ટેશને જાય છે બસ, અને પોતાની જે સફર છે એ કન્ટિન્યુ કરે છે. એટલે કે આ જ આખી જે ભગવાન શ્રી કૃષ્ણ પ્રોસેસ છે આપણને આ રીતે સમજાવે છે. અને આ બે દાખલા રહીને આપણે સમજ્યા કે ભાઈ આપણે એ પ્રમાણે આપણી અંદર આત્માનો આપણે અનુભવ કરવો જોઈએ. હવે આ બધાથી આપણને થાય છે શું? તો કે આપણને સુખ દુઃખ તો થાય છે, તો એનું પણ સોલ્યુશન બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. હવે તો 14મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે. ડેફિનેટલી કોઈ માણસ મરી જાય છે, આપણને તરત ન્યૂઝ મળે તો ઇમિડિયેટલી એ ક્ષણમાં આવે, એ મોમેન્ટમાં આપણને દુઃખ થાય છે. એટલા માટે શું કહે છે કે ભાઈ દુઃખનું ક્ષણિક આવવું, એ પર્ટિક્યુલર મોમેન્ટમાં આપણને દુઃખ થયું, બરાબર છે, અને પછી શું કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું.
હવે તમે મને કહો, કોઈ માણસના આપણને મરવાના ખબર મળ્યા, માની લો આપણા ફેમિલીમાં ક્લોઝ રિલેટિવ બી છે, તો આપણે કેટલો સમયનું દુઃખ કરશું, કેટલો સમય શોક પાડશું? આપણે મને કહો. 2, 5, 10, 15 દિવસ, 16 દિવસ, જે આપણે કહીએ ને સૂતક ને બધું હોય એટલા દિવસ ને. પછી એના પછી શું? આપણે આપણા કામે લાગી ગયા, અને પછી રાત ગઈ બાદ ગઈ, આસ્તે આસ્તે નથી ભૂલી જવાતું આપણે. વધારે પછી પાછી 1 વર્ષ થાય ને, જ્યારે એમની પાછી તિથિ આવે ને, ત્યારે ફરીથી આપણને યાદ આવે. એ પણ આપણને ક્યારેક આજકાલના તારીખમાં તો કોઈ આપણને યાદ દેવરાવે ત્યારે આપણને તિથિ યાદ આવે, નહીં તો તિથિ બી આપણે ભૂલી જવાય છે. નહીં તો પછી શું હોય, આપણે જે ભાદરવો મહિનો શ્રાદ્ધ આવે ને, કે ભાઈ ચાલો ત્યારે કે તિથિ કરી નાખશું. આપણે એક્ઝેક્ટ તિથિ પ્રમાણે યાદ ન હોય, પણ ભાદર શ્રાવણ મહિનામાં શ્રાદ્ધ કરી નાખે. એટલે કે શું છે, એ પણ આપણે કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું, એ બધું આવે છે ને જાય છે. અને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કમ્પેરિઝન આપે છે? તો કે ભાઈ શિયાળા તથા ઉનાળાની ઋતુ, ગરમી આવે છે, ઠંડી આવે છે. હમણાં ગરમી ગઈ થોડી ઘણી, બહુ અસહ્ય ગરમી હતી. પાછું જરાક અત્યારે ચોમાસું આવ્યું કે નહીં, થોડીક રાહત મળી કે નહીં ગરમીમાંથી. આવી જ રીતે પાછી ઠંડી આવશે, ઠંડી પછી પાછી ગરમી આવશે. એવી રીતે કન્ટિન્યુઅસલી ચાલ્યા જ કરવાનું છે આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ એક સરસ મજાની કમ્પેરિઝન આપીને એ સુખ અને દુઃખ આપણને સમજાવે છે કે જીવનમાં ચાલવાનું જ છે આપણે. હવે કેવી રીતે ઉદ્ભવે છે એ પણ આપણને સમજાવે છે કે હે ભરતવંશી, તેઓ એટલે શું? તો કે સુખ અને દુઃખ ઇન્દ્રિયાની ભૂતિમાંથી જન્મે છે. એટલે કે જ્યાં સુધી આપણું આ શરીર છે, આપણા ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોના વિષયો છે, સુખ અને દુઃખ બધું ચાલ્યા જ કરવાનું છે. અને એના સોલ્યુશન રૂપે હવે આપણને શું કહે છે? મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. એટલે કે આપણે ડિસ્ટર્બ નથી થવાનું, આવું બધું એનાથી વિચલિત નથી થવાનું, પણ આપણે સહન કરવાનું છે, ટોલરેન્ટ કરવાનું છે, આપણે સહન શક્તિ કેળવવાની છે. એટલે કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ મજાનું આપણને જ્ઞાન આપે છે. પહેલા તો આપણને સમજાવે છે કે ભાઈ સુખ દુઃખ કેવી રીતે આવે છે, સુખ દુઃખની પ્રક્રિયા કેવી છે, તો કે ભાઈ ટેમ્પરરી છે, પરમાનન્ટ છે નહીં. પછી એના સોલ્યુશન રૂપે બી આપણને કહે છે કે ભાઈ આપણે એને સહન કરતા શીખવું જોઈએ. અને સાથે સાથે આપણને એ પણ કહે છે કે ભાઈ બહુ આપણે ડિપ્રેશનમાં કે એમાં જવાની જરૂર નથી. આજની તારીખમાં ઘણા લોકો શું હોય છે, કોઈકને કેવા કોઈ ખબર મળે તો ભાઈ એ માણસ ડિપ્રેશનમાં વયો ગયો છે, એ આમ થયો છે, તેમ થયો છે. એ પણ શું છે, ખોટું જ છે ને આમ તો. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અસ્વસ્થ થયા વિના, બહુ ડિસ્ટર્બ નહીં થવાનું. હા, થોડું ઘણું બરાબર છે, દુઃખ થયું, શોક કરી લેવો તો પછી બરાબર, ઓકે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે જોઈએ 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્મા વિશેના બધા છે ને લક્ષણો વર્ણવે છે. આ અધ્યાયમાં ટોટલ લગભગ 26 જેટલા લક્ષણો વર્ણવે છે આત્માના. આપણે જેટલા ઇમ્પોર્ટન્ટ થાય બધા કવર કરશું. તો 20મા શ્લોકમાં કહે છે, આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. એટલે કે આત્મા ક્યારેય મરતો નથી અને જન્મ લેતો નથી. તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મ, સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. જ્યારે શરીર હણાઈ જાય છે ત્યારે પણ તે હણાતો નથી. એટલે આપણી શરીરની અંદર જે રહેલો આત્મા જે છે એ ક્યારેય હણાતો નથી, ક્યારેય મૃત્યુ પામતો નથી અને ક્યારેય ફરીથી પુનઃજીવિત બી થતું નથી. કારણ કે જે ચીજ મૃત્યુ પામે એ ચીજ ફરીથી પુનઃજીવિત થાય ને. પણ જે ચીજ મૃત્યુ જ ન પામે તો એ ફરીથી જીવિત ક્યાંથી થાય? એ તો એની જર્ની જે છે કન્ટિન્યુઅસલી ચાલ્યા કરે છે. જેમ આપણે રેલવે ગાડીનો જ આપણે એક્ઝામ્પલ લઈએ, એક સ્ટેશન છોડો બીજું સ્ટેશન જવાનું જ છે નહીં, બસ. તો પછી એ ગાડી થોડી ને ખલાસ થઈ ગઈ છે. માની લો એના ડેસ્ટિનેશન બી પહોંચી જશે તો ત્યાંથી પણ એની આગળ જર્ની તો ચાલવાની જ છે. એ પછી યાર્ડમાં જશે, ત્યાં જઈને ગાડીને રિપેર કામ થશે, ગાડીને ધોવાશે, ફરીથી પાછી એની બીજી જર્ની શરૂ કરશે. કન્ટિન્યુઅસલી રેલવે જર્ની ચાલવાની જ છે આપણે. એવી જ રીતે પણ આત્માનું જ છે. એની જર્ની તો કન્ટિન્યુઅસલી એક શરીર છોડું બીજું શરીર, મનુષ્ય નહીં તો કોઈ પ્રાણીનું, પ્રાણીમાંથી પાછું કોઈ જીવજંતુ કે કાંઈ બી, એની કન્ટિન્યુઅસલી જર્ની ચાલવાની જ છે આપણે. અને ક્યારેય જન્મતો બી નથી અને ક્યારેય મૃત્યુ બી પામતો નથી. હવે પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે માની લો આ જે આખી જર્ની જે આત્માની જે છે એ જર્ની શેની સાથે કમ્પેર કરી શકાય? તો એના માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેમ આપણે માની લો એ ટ્રેનનું એક્ઝામ્પલ લઈએ, એક ડેસ્ટિનેશન થી શરૂ કરે છે અને એક ડેસ્ટિનેશને પહોંચી જાય છે. તો આપણે કહીએ ને કે ભાઈ આ એનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, આ એનું એન્ડ પોઈન્ટ છે. ફરીથી પાછી બીજી જર્ની શરૂ કરે છે તો એ એનું સ્ટાર્ટિંગ પોઈન્ટ થઈ જાય છે ને ઓલો બીજો એન્ડ પોઈન્ટ થઈ જાય છે ને. એટલે કે કન્ટિન્યુઅસલી ફરે જ રાખે છે. તો આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આત્માની જર્નીને પણ આપણને સમજાવે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને ભૌતિક શરીર, નવા ભૌતિક શરીર ધારણ કરે છે.
આપણું જૂનું શરીર નકામું થઈ જાય, ઓલ્ડ એજ થઈ જાય, બીમાર થઈ જાય, કાંઈ બી થઈ જાય તો એને તજી દે છે અને નવા શરીરમાં જાય છે. એટલે કે આત્મા માટે આ શરીર જે ચેન્જ કરવાની જે પ્રક્રિયા શું છે તો કે એક જાતના કપડાં બદલવા જેવું છે. આપણે જેમ આપણા કેમ ઘણા કપડાં જૂના થઈ ગયા હોય, ફાટી ગયા હોય, આઉટ ઓફ ફેશન થઈ ગયા હોય, આઉટ ઓફ ડેટ થઈ ગયા હોય, આઉટ ઓફ ટ્રેન્ડ થઈ ગયા હોય, તો આપણે એને કેમ કાઢી નાખીએ છીએ? આપણે કાં તો કોઈ ઘરમાં બીજા કામમાં લઈ લઈએ છીએ, આપણે સાફ સફાઈના કામમાં, નહીં તો કોઈ જગ્યાએ આપણે ડોનેટ બી આપી દઈએ છીએ, પણ એને ડિસ્કાર્ડ કરી દઈએ છીએ આપણે જૂના કપડાને, આપણા સાઈઝમાં ન આવતા હોય કે ગમે તે કારણસર. તો આત્મા પણ શું છે? ઈ જ છે. આત્માને પણ જે આપણા જૂના શરીરો હોય ડિસ્કાર્ડ કરવા જ ને રેગ્યુલરલી. એટલે કે એ જે પ્રક્રિયા આત્મા માટે છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કમ્પેરિઝન આપીને સમજાવે છે કે જેમ આપણે કપડાં બદલીએ છીએ એવી રીતે મહાત્મા બી અલગ અલગ દેહ બદલે છે, અથવા તો પોતાના કપડાં દેહ રૂપી કપડાં બદલે છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં હજી આપણને 4 બીજા લક્ષણ બતાવે છે આત્માના. આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સૂકવી શકાતો નથી. હવે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે? કારણ કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુદ્ધ ભૂમિ ઉપર ઉભેલા હતા અને અર્જુન પાસે એવા બધા શસ્ત્રો હતા કે એવા તીર છોડે કે મારી લો સામેવાળાના શરીરની આર પાર થઈ જાય. તો અર્જુનને એમ પ્રશ્ન થાય ને કે મારું તીર જો સામેવાળાના શરીરને આર પાર થશે, એનું શરીર મૃત્યુ પામશે, તો એની અંદર રહેલો જે આત્મા છે એ બી શું છેદાઈ જશે? એ બી એને આર પાર કરી નીકળી જશે. એટલા માટે કહે છે કે એને કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી. એટલે કે એવા કોઈ બાણથી કે કાતરથી કે કોઈ નથી આપણે એને કાપી ન શકીએ આપણે. પછી શું? અર્જુન પાસે એવા બી શસ્ત્ર હતા કે માની લો અગ્નિ અસ્ત્ર માનનું શસ્ત્ર ચલાવે તો સામેવાળાનું જે શરીર જે છે આખું બળીને ભસ્મ થઈ જાય. તો શું આત્મા બી બળીને ભસ્મ થઈ જશે? તો કે ના. શું કે છે? અગ્નિથી બાળી બી શકાતું નથી. પછી હજી અર્જુન પાસે એવા બી શસ્ત્રો હતા કે ભાઈ પાણી વાળું શસ્ત્ર ચલાવે તો શું પાણીથી ભીંજાઈ જશે? તો કે ના, પાણીથી એને ભીનો બી કરી શકાતું નથી. અને અર્જુન પાસે એવા બી શસ્ત્ર હતા પવન વાયુ, એટલે કે વાયુ વાળું શસ્ત્ર ચલાવે કે આખે આખું શરીર સહિત એને ઉડી જાય આખું. તો શું આત્મા બી એની સાથે ઉડી ગઈ? તો કે ના, પવનથી એને આપણે સૂકવી બી શકાતું નથી અથવા ઉડાડી બી શકાતું નથી. અને હજી ઓર એક્સટેન્શન રૂપમાં આપણે જો લઈએ તો આત્માને ન તો મેલ્ટિંગ પોઈન્ટ છે કે ન તો કોઈ ફ્રીઝિંગ પોઈન્ટ છે. ઘણા લોકો વિચારે ને કે ભાઈ ચાલો જેમ આપણે શરીરમાંથી બ્લડ કાઢી અને બ્લડ બેંકમાં રાખી મૂકીએ છીએ તો ચાલો એ આત્મામાંથી આ શરીરમાંથી આપણે આત્મા કાઢીને આપણે રાખી મૂકીએ તો ડેફિનેટલી આપણે એને પ્રિઝર્વ બી ન રાખી શકીએ. બહુ જ સૂક્ષ્મ છે આપણે, અને એનો કોઈ મેલ્ટિંગ પોઈન્ટ બી નથી, કોઈ ફ્રીઝિંગ પોઈન્ટ બી નથી. ઇવન સૂર્યની પાસે બી જાય તો પણ એ પીગળે નહીં આપણે, અને ગમે તેટલા માઇનસ ટેમ્પરેચરમાં બી રાખો તો પણ એ ફ્રીઝ ન થાય આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં આગળ કહે છે, હે મહાભાવો, જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનના લક્ષણો સદા જન્મે છે અને હંમેશને માટે મૃત્યુ પામે છે તો પણ તારે શોક કરવાની જરૂર નથી. એટલે કે આ બધું જ્ઞાન આપ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે જો હજી તું એમ વિચારતો હો કે આત્મા હંમેશને માટે મૃત્યુ પામે છે અને ફરીથી જન્મે છે તો પણ તારે શું કામ શોક કરવાની? આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. માની લો એક બાળક રમકડાથી રમતું હોય. હવે રમકડું એનું રમતા રમતા તૂટી જાય તો એના મા બાપને બધા શું કે એક રમકડા માટે તારે રોવાની જરૂર નથી. માની લો બાળક રોવા માંડે છે, બહુ પ્રિય છે ને રમકડું, તો શું કે છે એ રમકડા માટે શું કામ રોવાની જરૂર છે? કાલે બીજું રમકડું આવી જશે. આપણે કહીએ કે નહીં, અને બાળકને શાંત પાડીએ કે નહીં. એટલે એવી ટાઈપથી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવવા માંગે છે કે જો તું હજી બી એમ સમજતો હો કે આત્મા મૃત્યુ પામે છે અને ફરીથી જન્મે છે તો પણ તારે શોક કરવાની શું જરૂર છે આપણે? પણ હકીકતમાં તો એવું છે નહીં. એટલા માટે ફરી પાછા ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં કહે છે, એ ભારતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. જેમ સ્ટાર્ટિંગમાં શરૂઆતમાં કીધું હતું ને કે જેના માટે શોક કરવાનું છે એના માટે તું નથી કરતો અને બીજા માટે કરે છે. એ જ ચીજથી આખું જ્ઞાન આપીને હવે ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કર્યું કે હવે તું સમજી જા કે જેના માટે તું શરીર માટે શોક કરવાનું વિચારે છે એના માટે શોક કરવાની કોઈ જરૂર નથી. અને એની અંદર રહેલો જે આત્મા જે છે એ સનાતન છે, ચિરસ્થાયી છે અને પુરાતન છે, અને એની જર્ની કન્ટિન્યુઅસલી ચાલવાની જ છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં કીધું કે એવું ક્યારેય નહોતું કે ના હું રહ્યો હો કે ન તું ન રહ્યો હો અને આ બધા રાજાનો રહ્યા હોય અને ભવિષ્યમાં બી બધાનો રહ્યા હોય. કારણ કે આત્મા બધાની અંદર જે આત્મા જે છે એ તો રહેવાની જ છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોક સુધી એનો જે મેઇન પ્રશ્ન હતો, કરુણા જે લાગી હતી એને જાગે છે હૃદયમાં કે ભાઈ બધા લોકો માર્યા જશે, અને જે વ્યથિત થયો હતો, દુઃખિત થતો હતો,
એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ એને આત્મજ્ઞાન આપીને કહે છે કે ભાઈ આવો સુખ અને દુઃખ કરવાની જરૂર નથી અને ટેમ્પરરી છે. હવે જોઈએ એટલે કે આ રીતે આપણે અહીંયા મહત્વનું જ્ઞાન મેળવ્યું કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે દિવ્ય આત્માઓ છીએ અને આપણે અજ્ઞાન તથા માયાથી ઢંકાયેલા છીએ અને આપણે મુક્તિ શોધવી જોઈએ. એ જ આપણા જીવનનું એકમાત્ર લક્ષ્ય છે. આજે શરીરમાં બંધાયેલી જે આત્મા જે છે અને માયાથી વિચલિત થાય છે, એનાથી આપણે એ આત્માને મુક્ત કરવાની છે. મુક્ત કરીને ક્યાં તો કે ભગવાનના ધામમાં પહોંચાડવાની છે કે જ્યાં એને સતચિત્ત આનંદ મળે. આ રીતે આપણે અહીંયા આત્મજ્ઞાન મેળવ્યું બીજા અધ્યાયમાં. હવે જોઈએ બીજા પ્રશ્નનો જવાબ હતો કે ભાઈ કોઈ આનંદ નથી. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે 31 થી લઈને 37મા શ્લોકમાં. એમાં મહત્વનો શ્લોક છે, આપણે 36મો શ્લોક લેશું કે તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? અર્જુન એટલો મોટો મહારથી હતો, બહુ મોટો ક્ષત્રિય હતો, બહુ સારી એવી નામના ધરાવેલી હતી. હવે એ જો યુદ્ધ ભૂમિ ઉપર આવી રીતે કરુણાના બધા વર્ણનો જે વર્ણવે છે એવી વિચારી અને યુદ્ધ ન લડે ને વયો જાય તો એની હાલત કેવી થાય? એમાંય જો પર્ટિક્યુલરલી એના શત્રુઓ દુર્યોધન જેવા હોય, કર્ણ જેવા હોય, તો એ લોકો તો આવા મોકાનો લાભ ઉઠાવે કે ન ઉઠાવે? તરત ને તરત બોલે. એ લોકો આ બધું અર્જુનના હૃદયની અંદર શું કરુણા જાગી ને એ બધું નથી વિચાર જવાના. એ લોકો એને કોઈ ઇમ્પોર્ટન્સ ન આપે, પણ ત્યારે ને ત્યારે એ લોકો શું વિચારે? ડરીને ભાગી ગયો. ગુરુ દ્રોણાચાર્યને ડર્યો જોયો, ભીષ્મ પિતામહને જોયો, કર્ણ જોયો, એ બધાને જોયો ને ડરીને યુદ્ધ ન લડ્યો અને ભાગી ગયો. બધા એમ જ વિચારવાના છે ને. ન બોલવાનું બોલે, સાચું ખોટું બોલે, કડવું જ બોલે મોસ્ટલી. એટલે કે છે ને કે અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. એટલે કે તો આજે એટલો મોટો સિદ્ધિ પામેલો યોદ્ધા જે છે તારું એકદમ તુચ્છ પાત્ર ગણાશે. એકદમ તને બધા લોકો ધિક્કારશે કે ડરીને ભાગી ગયો. અને એક ક્ષત્રિય માટે આના કરતા વધારે દુઃખદાયી શું હોઈ શકે? એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું આનંદનું વિચારસ ને, આનંદનું તો તું ભૂલી જા, પણ જો તું અત્યારના મોમેન્ટ ઉપર તું યુદ્ધ ભૂમિ ઉપર છોડીને યુદ્ધ ન લડ્યો તો તારી અવસ્થા તો એના કરતા વધારે દુઃખદાયી થશે. ફોરગેટ અબાઉટ ધ હેપીનેસ, ફોરગેટ અબાઉટ ધ જોય. પણ અત્યારે જે તને જેવા કડવા વચનો વાપરશે તારા માટે, એ તારા માટે મરવા કરતા વધારે હશે ખરાબ. એટલા માટે પછી હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે 37મા શ્લોકમાં કે હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. તો એ ટાઈમમાં શું હતું? ક્ષત્રિય લોકો જો યુદ્ધ ભૂમિમાં લડતા લડતા જો હણાઈ જાય ને તો એના માટે સ્વર્ગ છે ને નિશ્ચિત હતું. એટલા માટે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો તું યુદ્ધમાં હણાઈ જઈશ ને તો તને સ્વર્ગ પ્રાપ્તિ થશે. એ અર્જુન બી જાણતો હતો. અને સાથે સાથે શું કહે છે? અને જો તું જીતી ગયો તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તમે કહેશો કે પૃથ્વીનું કેવી રીતે? એને તો ખાલી હસ્તિનાપુરની ગાદી જ મળવાની હતી. તો એવું નથી. આજે મહાભારતની યુદ્ધ ભૂમિ ઉપર બધા વિશ્વના રાજાઓ બધા હતા ને, એકબીજામાં ડિવાઈડ થઈ ગયા હતા. કૌરવ અને પાંડવમાં બધા એકબીજાને સાથ આપતા હતા, સપોર્ટ આપતા હતા. એક રીતે આપણે કહી શકીએ ને તો કે વર્લ્ડ વોર છે ને એના કરતા પણ મોટું હતું. એટલે કે એ ટાઈમમાં જો માની લ્યો પાંડવ તરફ જો યુદ્ધ લોકો જીતી ગયા તો જે એના ઓપોઝિશનમાં જે બધા રાજાઓ હતા ને, જે બધા અલગ અલગ રાજ્યને રિપ્રેઝન્ટ કરતા હતા, એ બધા બી તો હણાઈ જાય. એટલે કે હસ્તિનાપુરની સાથે એને જે બાકી બધા રાજાઓનું પણ જે રાજ્ય હતું ને એ પણ એ પાંડવોને મળી જાય. અને ત્યારે પૃથ્વી ઉપર ખાલી પાંડવો જ રાજા કરી શકે. અને ડેફિનેટલી ઈ જ થયું હતું ત્યારે મહાભારતના યુદ્ધ પછી. એટલા માટે એને કહે છે કે પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. બોલો. એટલે કે આ કહીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને શું કહે છે કે તારા તો બંને હાથમાં લાડવા છે, કે જો તું યુદ્ધ લડતા લડતા હારી ગયો તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. એનાથી વધારે તને વિશેષ શું જોવે છે? અને જો તું જીતી ગયો તો તને આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. આનાથી વધારે તને આનંદ શું મળશે? તો પછી તારે તું જે આનંદનું વિચારસ, તારા તો બંને હાથમાં લાડવા છે, તો પછી તારે તો ત્યારે યુદ્ધ જ કરવું જોઈએ ને. એટલા માટે કે છે એ દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. એટલે કે આ રીતે જે અર્જુનનો બીજો પ્રશ્ન હતો કે કોઈ આનંદ નથી, એના જવાબ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ 36મા અને 37મા શ્લોકમાં એને સમજાવે છે કે પેલા તો જો તું છોડીને ગયો તો તારી બધા નિંદા કરશે, અને જો તું લડ્યો તો તને બંને હાથમાં તારે લડવા છે. હવે જે છે એનો ત્રીજો પ્રશ્ન એટલે કે પાપ. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ 38 થી લઈને 53મા શ્લોકમાં જવાબ આપે છે. અને એમાં જે મહત્વનો શ્લોક છે, આપણે 40મો શ્લોક લઈશું. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી.
અથવા ઘટાડો પણ નથી. અને આ માર્ગ પર થોડીસી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. તો આમાં આ એટલે કે શું બુદ્ધિ યોગ અહીંયા કીધો ભગવાન શ્રી કૃષ્ણે કે આવી રીતે જો બુદ્ધિથી તું ચાલીશ તો એમાં તને કોઈ જાતનું કોઈ નુકસાન બી નથી અને ઘટાડો પણ નથી. અને ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ માર્ગ એટલે કયો માર્ગ? તો કે ભાઈ ભગવાને સૂચવેલો માર્ગ, પોતાના સ્વધર્મનો માર્ગ અથવા તો પોતાના નિયત કર્તવ્ય કર્મનો માર્ગ. જો એ કરતા કરતા આપણે કાંઈ પણ જો થાય તો એમાં આપણને કોઈ પાપ આપણને લાગતું નથી. આને સમજવા માટે આપણે બે એક્ઝામ્પલ લઈશું, જેમ અહીંયા બે પિક્ચર આપેલા છે ને આપણે એને સમજીએ. સૌ પ્રથમ અહીંયા જે કે છે ને કે ભાઈ આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં, એને આપણે સમજીએ. અહીંયા માની લો હનુમાનજીના એક્ઝામ્પલ દ્વારા. હનુમાનજીને આપણે ભગવાન રામે કીધું હતું કે જાઓ તમે સીતા મૈયાની ખોજ કરો કે ક્યાં છે, રાવણ એમને ક્યાં રાખ્યા છે. ત્યારે રાવણ લંકામાં જાય છે અને સીતા મૈયાની ખોજ કરવા જાય છે. ત્યારે એને શું ઉશ્કેરવામાં આવે છે રાવણની સભામાં, રાજ્યસભામાં, અને એને શું કે છે આ પૂંછડીએ આગ લગાડવામાં આવે છે. ત્યારે હનુમાનજી પોતે ઉશ્કેરાઈ જાય છે અને એનો શું કરે છે ઉપયોગ તરીકે, એની પૂંછડીમાં આગ લગાડવાના પ્રતાપે પોતે એટલું વિરાટ રૂપ ધારણ કરે છે કે આખી લંકાની આગ લગાડી દે છે. તો હવે આમાં એને પાપ લાગે? ડેફિનેટલી પાપ ન લાગે. કારણ કે પેલું તો કારણ શું કે ભાઈ ભગવાને રામે એને કીધું હતું, આજ્ઞા આપી હતી કે તમે જાઓ સીતા મૈયાની ખોજ કરો. હવે ઉશ્કેર્યો કોણે? રાવણે. એમાં એનો તો કઈ દોષ નહોતો. હવે જ્યારે રાવણ એને ઉશ્કેર્યો ત્યારે એને આખા લંકામાં આગ લગાડી દીધી. અને એમાં સીતા મૈયાની ખોજમાં જેને આગ લગાડી તમારે, તો એમાં પણ એને તો કઈ ખોટું નથી કર્યું આપણે. કારણ કે એમની પાસે એટલી શક્તિ હતી, એમની પાસે એટલી પોતે પાવર હતો કે આવી રીતે પોતે એની પૂંછડીમાં જો આગ લગાડેલી હોય તો એ બધાને આગ લગાડી શકે, આખી લંકાને જલાવી શકે. તો એ રીતે એમણે કર્યો. તો એમાં એને કોઈ જાતનું કોઈ નુકસાન ન થાય, હાનિ ન થાય. આપણે હવે આપણે બીજો દાખલો લઈએ, આપણે વિભીષણનો લઈએ. વિભીષણ બી શું રાવણના નાના ભાઈ હતા. જ્યારે રાવણ સીતા મૈયાને એનું અપહરણ કરીને લઈ આવે છે ત્યારે વિભીષણ પણ એમને બહુ સમજાવે છે કે તમે આજે કૃત કરવા જાઓ છો બહુ ખોટું કર્મ છે, આપણે આવું ન કરવું જોઈએ. રાવણ એનું કઈ સાંભળતો નથી. અને એક સમય એવો આવે છે કે જ્યારે એમને અપમાનિત કરીને એને દેશદ્રોહી ગણીને એને પોતાના રાજ્યમાંથી કાઢી મૂકે છે. ત્યારે વિભીષણ જે છે એ રામ ભગવાનની શરણાગતિ લેવા આવે છે અને રામ ભગવાન પણ એ શરણાગત આવેલાને શરણાગતિ આપે છે અને પછી રાવણની સાથે યુદ્ધ થાય છે. તો આ જે વિભીષણ જે છે એ શું છે, ધર્મના માર્ગ ઉપર ચાલતો હતો. કારણ કે અહીંયા બીજું શું કે છે, આ માર્ગ પર કરેલી થોડીસી પ્રગતિ પણ, એટલે કે આ માર્ગ કયો એટલે કે તો કે ભાઈ ધર્મનો માર્ગ, નીતિનો માર્ગ અથવા તો પોતાના સ્વધર્મનો માર્ગ. જે વિભીષણ કહેતો હતો એ નીતિનો માર્ગ હતો, સાચો માર્ગ હતો, ખોટો માર્ગ જરાય નહોતો આપણે. અને એવી રીતે એ માર્ગમાંથી જયારે એનો આપણે અપમાનિત કરીને બહાર કાઢવામાં આવે છે, એ માર્ગને છોડતો નથી અને એ માર્ગ ઉપર જ લઈને ચાલીને ભગવાન રામની શરણાગતિ લે છે. એટલા માટે કહે છે કે આ માર્ગ પર કરેલી થોડીસી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરે છે. આપણને સૌથી મોટો ભય શેનો હોય? મૃત્યુનો ભય હોય ને. તો એમાંથી પણ એનું રક્ષણ થાય છે આપણને. અને ભગવાન શ્રી કૃષ્ણ એને શરણાગતિ આપે છે. એટલે કે આ રીતે બે આપણે જાણ્યું કે ભાઈ જો આપણે ભગવાનના સૂચવેલા માર્ગ ઉપર ચાલીએ, જે પ્રમાણે હનુમાનજીએ કરેલું, અથવા તો આપણા નિયત કર્તવ્ય કર્મ ઉપર ચાલીએ, સ્વધર્મ ઉપર ચાલીએ, નીતિના માર્ગ ઉપર ચાલીએ, તો એમાં આપણને કોઈ જાતનું કોઈ પાપ લાગતું નથી. હવે તમે કહેશો કે આ બંને તો આપણા શાસ્ત્રોના એક્ઝામ્પલ થઈ ગયા. હવે આપણે રિયલ લાઈફમાં આપણે કનેક્ટ કરીએ આ એક્ઝામ્પલને. આપણે માની લો એક મિલિટરીમાં માણસ છે. હવે એને બોર્ડર ઉપર લડવા જવાનું છે. હવે એ બોર્ડર ઉપર જયારે લડવા જાય છે ત્યારે એના હાથમાં એવા બધા શસ્ત્રો હોય છે અને એ શસ્ત્રોથી સામેવાળી સેનાના 200, 500, 1000 સૈનિકોને મારી નાખે છે. તો એ જે માણસોને માર્યા એની અગેન્સ્ટમાં એને શું સજા થવાની? ડેફિનેટલી નોટ. એને કોઈ સજા નથી થવાની, કોઈ પાપ બી નથી લાગવાનું એને. ઉલટાનો એ જયારે પાછો આવશે ત્યારે એને પરમવીર ચક્ર આપીને કદાચ સન્માનિત બી કરવામાં આવે. પણ હવે એ જ માણસ જો એઝ અ સિવિલિયન તરીકે એના પાડોશીને કોઈકને ઈજા પહોંચાડે અથવા કોઈક નુકસાન કરે તો ડેફિનેટલી એની સજા થવાની છે. એટલે કે ત્યારે જે બોર્ડર ઉપર 200, 500, 1000 સૈનિકોને મારે છે ત્યારે પોતાનો સ્વધર્મ નિભાવે છે, પોતાનું નિયત કર્તવ્ય કર્મ કરે છે અને એમાં કોઈ જાતની કોઈ પાપ નથી. તો અહીંયા પણ અર્જુનને તો એ જ કરવાનું હતું ને. એઝ અ ક્ષત્રિય તરીકે એને લડાઈ લડવાની હતી, બીજું તો કઈ નહોતું કરવાનું. લડાઈના પરિણામની બધાની કોઈ એને ચિંતા નહોતી કરવાની. પણ એ જો પોતાનો ક્ષત્રિય ધર્મ ભૂલી જાય અને આજે જેમ કે મિલિટરી વાળો માણસ ત્યાં જઈને બોર્ડર ઉપર કે ના ભાઈ હું માણસોને નહીં મારું, તો એને પોતાનો ધર્મ બજાવ્યો કહેવાય? નો જ બજાવ્યો કહેવાય ને.
તો એવી જ રીતે અર્જુન પણ જો આના પોતાના ક્ષત્રિય ધર્મથી યુદ્ધ ન લડવાનું કારણ બતાવે તો એને ધર્મ ન બજાવ્યો કહેવાય, અને એના માટે ડેફિનેટલી પાપ લાગે. પણ જો એ યુદ્ધ લડતા લડતા ગમે તેને મારી નાખે, ભલે એના ગુરુ હોય કે ગમે તે, તો પણ એને કોઈ જાતનું પાપ ન લાગે. એટલે કે આ રીતે પોતાનું સ્વધર્મ નિભાવતા, નિયત કર્તવ્ય કર્મ કરતા અથવા તો ભગવાને સૂચવેલું કર્મ ઉપર આપણે ચાલીએ તો આપણને કોઈ જાતનું કોઈ પાપ નથી લાગતું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પાપનો જે હતો અર્જુનનો પ્રશ્ન એ જવાબ આપે છે. હવે જે એનો ચોથો પ્રશ્ન હતો કે ભાઈ વંશ પરંપરા એટલે કૌટુંબિક પરંપરા તૂટી જશે, એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 45મા શ્લોકમાં જવાબ આપે છે કે વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ 3 ગુણોથી પર થા, સર્વ દ્વંદ્વોથી તેમજ લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી રહિત થઈ આત્મપરાયણ થા. તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે ભાઈ આ કદાચ આપણને અત્યારે ન સમજાય તો ડેફિનેટલી આપણે જયારે 14મો અધ્યાયને બધું લેશું ને, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આ ભૌતિક પ્રકૃતિને બધાનું વર્ણન કરશે, એ આપણે ત્યારે સમજશું. આપણે અત્યારે શોર્ટમાં આપણે સમજી લઈએ જે અર્જુનનો પ્રશ્ન હતો કૌટુંબિક પરંપરાઓ એના સંદર્ભમાં, કે ભાઈ આ બધા આપણા શાસ્ત્રોની બધામાં છે ને અલગ અલગ માણસો પોતપોતાના ગુણો પ્રમાણે વર્તન કરે છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એના પ્રમાણે પોતપોતાના વર્તન પ્રમાણે પોતાનું જીવન જીવે છે. એટલા માટે કે છે તારે એ લોકો બધાની ચિંતા કરવાની જરૂર નથી, બધા માણસો પોતપોતાના ગુણો પ્રમાણે જીવશે. એટલા માટે તું આ 3 ગુણોથી પર થા, એનાથી ઉપર ઉઠ, અને સર્વ દ્વંદ્વોથી એટલે કે ભાઈ શું થશે, કુટુંબિક પરંપરાઓ, સ્ત્રીઓનું આપણે પતન થશે, એ લોકોનું સ્ત્રીત્વ ગુમાવશે, એ લોકોને પિંડદાન કોણ આપશે, આપણા પૂર્વજોને, એટલે કે આવા બધા દ્વંદ્વો હતા. એટલે આવા બધા દ્વંદ્વોથી તારે ચિંતા કરવાની જરૂર નથી. તેમજ લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓ રહી આત્મપરાયણ થા, એટલે કે આ બધાથી ઉપર ઉઠતું. હવે એ બધું ઉપર ઉઠવા માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ પછી આગલા શ્લોકમાં એક દાખલો આપે છે. એટલે 46મા શ્લોકમાં કહે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. એટલે કે ભાઈ જે એક્ઝામ્પલ આપેલો છે આપણે એને સમજવાની કોશિશ કરીએ. માની લો આપણા ઘરમાં નળમાંથી પાણી આવતું હોય, એ પાણી ક્યાંથી આવતું હોય તો કે ભાઈ મ્યુનિસિપાલિટીની જે આપણે મોટી રિઝર્વોયર ને બધું હોય ત્યાંથી આપણને પાણી આવતું હોય. આપણા ઘરમાં જે પાણી આવે છે એ પાણી જે કામ કરે છે એ જ પાણી તો જે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન રિઝર્વમાં પાણી હોય એ જ કામ કરે. બંને સેમ કામ કરે, એ પાણીમાં તો કોઈ તફાવત નથી. તો એવી જ રીતે આજે તું અત્યારે જે દાખલો પ્રસ્થાપિત કરીશ, અર્જુનને કે છે આવનારી જનરેશન છે ને એ જ ફોલો કરશે. આપણે જેમ એ જ રિઝર્વમાંથી પાણી આપણને આવતું હોય, આપણા નળમાં ને બધા જગ્યાએ વેચાતું હોય, તો પણ મેઇન રિઝર્વોયર તો એ જ છે ને. તો આજે જે આટલો મોટો સિદ્ધિ પામેલો ક્ષત્રિય તરીકે જે તું દાખલો પ્રસ્થાપિત કરીશ, આવનારા બધા લોકો એ જ ફોલો કરશે તારે. એટલે કે એ રીતે તારે એની ચિંતા કરવાની જરૂર નથી. તું અત્યારે તારો ક્ષત્રિય ધર્મ નિભાવ. એટલે કે જે હેતુ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. એટલે કે આજે તું આટલો મોટો વિશાળ સિદ્ધિ પામેલો થઈને તું જે દાખલો પ્રસ્થાપિત કરીશ, બાકી બધા લોકો એને ફોલો કરશે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. એટલે કે જેને વેદોનું બધાનું જ્ઞાન મેળવવું છે એ બધું આવી રીતે એ જ્ઞાન એને ઓટોમેટિકલી એમાંથી મળી જશે તારે, જે પ્રમાણે તું દાખલાની બધા પ્રસ્થાપિત કરીશ એ પ્રમાણે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એનો કૌટુંબિક પરંપરાઓનો જે પ્રશ્ન હતો એ પણ 45 અને 46મા શ્લોક દ્વારા એને સમજાવે છે. હવે 47મા શ્લોકમાં એને કહે છે કે તને તારું નિત્ય કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે. એટલે કે તને તારા ગાંડીવ ઉપર અધિકાર છે, પરંતુ તને કર્મોના ફળો ઉપર અધિકાર નથી. એટલે કે તું અત્યારે યુદ્ધ લડીશ, શું એનું પરિણામ આવશે એના ઉપર તારો કોઈ અધિકાર નથી. તું હારીશ, જીતીશ, તારું તું જે બાણ છોડીશ એ બાણ સામેવાળાને વાગશે, નહીં વાગે, એ મરશે, જીવશે, એના ઉપર કોઈ તારો કંટ્રોલ નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં. એટલે કે તું એમ સમજીશ કે ભાઈ તે તીર ચલાવ્યું અને સામેવાળા માણસને વાગ્યું અને મરી ગયો એટલે હું એનો કર્તા બની ગયો અને મારા તીરથી ને મર્યો, તો એવું નથી. એટલે કે ભાઈ તું કર્મના ફળોનું કારણ માનીશ નહીં પોતાની જાતને. જે ફળ આવવું હશે એ આવશે આપણને. અને સ્વકર્મ ન કરવામાં પણ કદાપી આસક્ત થઈશ નહીં. એટલે કે તારો જે અત્યારે નિયત ધર્મ કર્તવ્ય કર્મ છે, ક્ષત્રિય ધર્મ છે, એમાં પણ કોઈ પણ જાતની આસક્તિ વગર થયા વગર તારે એમાં પરવાવું જ પડશે, તારે એ કરવું જ પડશે.
આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 47મા શ્લોકમાં અર્જુનને કહે છે કે તારો સ્વધર્મ ક્ષત્રિય ધર્મ તો તારે નિભાવવો જ જોઈએ અને એના ફળના ઉપર તારે આશા ન રાખવી જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે જેનો 5મું હતું કે ભાઈ અસમંજસ એટલે કે કન્ફ્યુઝન અથવા ડાઉટ. તો એના માટે 41મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે. આ માર્ગ એટલે કયો માર્ગ? એ જ કે ભાઈ ભગવાને સૂચવેલો માર્ગ, પોતાનો સ્વધર્મનો માર્ગ, પોતાનો નિયત કર્તવ્ય કર્મનો સૂચવેલો માર્ગ એટલે કે થયો આ માર્ગ. અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે એટલે કે ડેફિનેટલી જે આ માર્ગ ઉપર ચાલે છે એમનું ધ્યેય એકદમ પાક્કું હોય છે. જેવો દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. એટલે કે શું? જેવો દ્રઢ નિશ્ચય નથી એટલે કે શેના માટે દ્રઢ નિશ્ચય નથી કે પોતે કયા માર્ગ ઉપર ચાલવું, પોતાનો નિયત કર્તવ્ય કર્મ જે કરતા હોય માર્ગ ઉપર ચાલવું કે ન ચાલવું, એટલે કે આના ઉપર પોતાનો કન્ફ્યુઝન હોય છે, એનો ડાઉટ હોય છે. અને એની બુદ્ધિ ક્યારે તો કે અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. હવે કેવી રીતે શાખાઓમાં બધી વિભક્ત થયેલી હોય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને નેક્સ્ટ શ્લોકમાં સમજાવે છે. એટલે કે છે આપણને 44મા શ્લોકમાં એટલે કે જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, એટલે કે આ ભૌતિક દુનિયાના બધા મોહ માયાના આકર્ષણોથી પ્રભાવિત થાય છે અને એના તરફ ખેંચાય છે આપણે, તો એની બુદ્ધિ છે અલગ અલગ બધા દિશામાં ફંટાતી જાય છે. તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. એટલે કે ડેફિનેટલી પોતાનો માર્ગ પોતે ચૂઝ કરી શકતા નથી કે એઝ અ મનુષ્ય જીવન તરીકે મારે એનું મૂલ્ય જાણવું જોઈએ અને કયા માર્ગ ઉપર ચાલવું જોઈએ એ પોતે સમજી શકતા નથી. અને આવી રીતે પોતે મોહગ્રસ્ત થઈને અલગ અલગ રીતે પોતે ફંટાય છે. હવે પછી જયારે 54મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન પ્રશ્ન પૂછે છે કે ભાઈ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું? ટાઈમ થઈ ગયો છે પણ 2 થી 3 મિનિટ હજી વધારે લઈશ આપની. સર્વેને વિનંતી છે કે ભાઈ સાથે રહેવા. તો જયારે 54મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ સ્થિત પ્રજ્ઞ મનુષ્યની વ્યાખ્યા પૂછે છે ત્યારે 55મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. સ્થિત પ્રજ્ઞ એટલે કે સ્થિર બુદ્ધિ વાળો અથવા તો બેલેન્સ માઇન્ડ વાળો. એટલે કે આવી રીતે જ્યારે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી પોતે વિચલિત થતો નથી અને સંપૂર્ણ રીતે આત્મજ્ઞાન કેળવીને આત્મામાં સ્થિર થઈ જાય છે, તો એની જે બુદ્ધિ હોય છે અને એનું જે વલણ હોય છે, એની જે આપણે વિચારવાની પ્રક્રિયા હોય છે, બોલવાની, ઉઠવા, ચાલવાની જે પ્રક્રિયા હોય છે, એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ્થિત પ્રજ્ઞ માણસ કહેવાય છે અથવા તો સ્થિર બુદ્ધિવાળો કહેવાય છે. હવે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 62 અને 63મા શ્લોકમાં આપણને ગુસ્સાનું કારણ બતાવે છે કે ભાઈ ગુસ્સો આપણને શું કામે આવે છે અને જ્યારે ગુસ્સો આવે છે ત્યારે આપણું કેવું પતન થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે આ 2 શ્લોકમાં. તો આપણે પેલા બંને શ્લોક લઈ લઈએ, પછી એક પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન દ્વારા એ બી આપણે સમજી લેશું. તો પેલા 62મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી, એટલે કે આવી રીતે અલગ અલગ આપણે મોહ માયાના આકર્ષણનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે અને કામનામાંથી ક્રોધ ઉદ્ભવે છે. હવે આ જ્યારે ક્રોધ ઉદ્ભવે છે ત્યારે 63મા શ્લોકમાં આપણને સમજાવે છે કે એનું પરિણામ શું આવે છે. તો કે છે ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. હવે આ જે 2 શ્લોકમાં ભગવાને આપણને જે બતાવ્યું એને આપણે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન દ્વારા આપણે આખી ચીજ સમજી લઈએ કે પહેલા તો ગુસ્સો શું કામે આવે છે અને ગુસ્સો આવ્યા પછી આપણે કેવી રીતે આપણી બુદ્ધિ પતિત થાય છે. તો પેલા તો ઇન્દ્રિયના ઘટકો, આપણી જે 5 જ્ઞાનેન્દ્રિય છે બધાના આપણા વિષયો છે. કોઈક ચીજ આપણને જોવી બહુ ગમે, કોઈક ચીજ આપણને સાંભળવી બહુ ગમે, કોઈક ચીજ આપણને ખાવી બહુ ગમે, કોઈક ચીજનો આપણને સ્પર્શ બહુ ગમે આપણને. એવી રીતે બધા આપણા ઇન્દ્રિયોના વિષયો છે. એટલે કે એનાથી આપણને પ્રીતિ બંધાય છે, એટલે કે આપણે મોહિત થઈએ છીએ કે એને કે લવ અને એફેક્શન જાગે છે. મારે આ માણસને વ્યક્તિને મેળવવી જ છે, મારે આ જગ્યાએ જવું છે, મારે આ વસ્તુને મેળવવી છે. એવી રીતે બધી આપણી પ્રીતિ બંધાય છે અને આવી રીતે જ્યારે પ્રીતિ બંધાય છે ત્યારે એમાં આપણે ઓર આકર્ષિત થઈએ છીએ અને આપણી વાસના વધે છે. હવે તો મારે એ ચીજ મેળવીને જ રહેવી છે, હવે તો મારે આ મનુષ્યને મેળવીને જ રહેવું છે. એટલે કે જ્યારે આવી રીતે વાસનાને બંધાય છે ત્યારે આપણે એને મેળવવા માટે આપણે પ્રવૃત્ત થઈએ છીએ. હોઈ શકે એમ વ્યક્તિ હોય,
હોઈ શકે એ જગ્યા હોય, હોઈ શકે એ વસ્તુ હોય. અને એ રીતે આપણે મેળવવા માટે જ્યારે પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે જો આપણને મળી ગઈ વસ્તુ, મનુષ્ય અથવા જગ્યા, કાંઈ બી જે આપણી ઈચ્છા હોય, તો આપણને થોડું ઘણું ટેમ્પરરી સુખ મળે છે. પણ જ્યારે નથી મળતી ત્યારે આપણને ગુસ્સો આવે છે. એટલે કે આપણે કહીએ ને કે ભાઈ મેં તો મારી મહેનત કરવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું, બધી મહેનત કરી, પણ ઓલાએ આમ કર્યું, આએ આમ કર્યું. એટલે કે આવી અલગ અલગ ભ્રાંતિ થાય છે. એટલે કે એક ટાઈપનો ભ્રમ આપણા મનમાં જાગે છે. અને એટલે કે શું, આપણે બ્લેમ અને એક્સક્યુઝ ગેમ આપણે શરૂ કરી દઈએ છીએ. આએ આમ કર્યું ને એટલે આમ થયું, આએ આમ ન કર્યું તો આમ ન થાત, મેં તો બધી મહેનત કરી, હું તો પાસ થવાની જ હતું, હું આમ ફેલ થાવ. કાંઈ બી આવા બધા આપણે ભ્રાંતિ, બધું ઇફ એન્ડ બટ અને આર્ગ્યુમેન્ટ અને બસ બધું આપણે બ્લેમ આપણે શરૂ થઈ જઈએ છીએ. અને આવી રીતે જ્યારે આપણી ભ્રાંતિ હોય છે ત્યારે આપણી યાદ શક્તિની અસ્વસ્થતા થાય છે. એટલે કે આપણે બેલેન્સ ઓફ માઇન્ડ છે ને આપણે ખોઈ બેસીએ છીએ. ત્યારે આપણે તમે જોજો ન બોલવાનું બોલીએ છીએ, ન રીતે વર્તવાનું, આપણે કોઈ દી એવી રીતે ન વર્તન કર્યું પણ આપણે એવી રીતે વર્તન કરીએ છીએ આપણે. અને અલગ અલગ એવા કોઈ શબ્દોને બધું વાપરીએ છીએ આપણે. એટલે કે બધી રીતે આપણે ગુસ્સામાં આપણે કંઈક ને કંઈક અનાપ શનાપ ખોટું જ બધું આપણે કરતા હોઈએ છીએ. અને આવી બધી શેની, તો કે આપણી યાદ શક્તિની અસ્વસ્થતા. એટલે કે આપણે પોતે કોણ છીએ ને આપણે ભૂલી જઈએ છીએ ત્યારે, કે હું કોણ છું. અરે ભાઈ, હું આવી રીતે બિહેવ કરું છું, હું આવી રીતે કોઈ દી વર્તન કરું છું, આવું બોલું છું. કોઈ દી આપણે પોતાની જાતમાં નથી હોતા, આપણે પોતાની અવસ્થામાં નથી હોતા, અને આપણે પોતાને ભૂલી જઈને આવી રીતે બધું આપણે વર્તન કરીએ છીએ. અને એ રીતે આપણે બુદ્ધિને આપણે હાનિ થાય છે. આપણે સંપૂર્ણ રીતે આપણે પોતાની જાતને બી ભૂલી જઈએ છીએ અને આપણી બુદ્ધિનો પણ આપણે દુરુપયોગ કરીએ છીએ આપણે. અને આવી રીતે જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણે વિનાશ થાય છે. એટલા જ માટે કહેવાય છે ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. તો આ રીતે આપણે 2 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભાઈ આપણા ગુસ્સાનું કારણ શું છે, ક્યાંથી ઉદ્ભવે છે, અને જ્યારે ગુસ્સો આવે છે ત્યારે આપણે કેવો આપણે પોતાની જાતનો આપણે વિનાશ સર્જીએ છીએ આપણે. તો આ રીતે આપણું અહીંયા મહત્વનું જે જ્ઞાન આપણને આ અધ્યાયમાંથી જે મળ્યું, તો કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ. અને આત્મા જે છે આપણા હૃદયમાં સ્થિત છે. અને આપણે આત્માને જોઈ શકતા નથી કારણ કે બહુ જ સૂક્ષ્મ છે. કેટલો સૂક્ષ્મ છે, તો કે આપણા વાળનો જે ટોપનો ઉપરનો ભાગ હોય ને વાળનો, એનો 10,000મો ભાગ જો આપણે કરીએ એટલું નાનું કદ છે એનું. અને એ જે આપણે સાઈઝ જે છે આપણે, એ આપણે આ શ્વેતા સ્વતર ઉપનિષદમાં અને મુકંડ ઉપનિષદમાં વર્ણવેલી છે. આ એવું નથી કે આપણે પોતે મનઘડી કરેલી છે. આપણી રીતે શાસ્ત્રોમાં આ રીતે વર્ણવેલું છે કે વાળના અગ્રભાગના 10,000 ભાગ ટુકડા કરીએ એટલી નાની સાઈઝ આપણે આત્માની છે. અને બીજું આપણે મહત્વનું જ્ઞાન લીધું કે કૃષ્ણ માટે કરેલી કોઈ પણ નાની સેવા ક્યારેય નકામી થતી નથી. એટલે કે આપણે જો સ્વધર્મ, ભગવાને સૂચવેલા માર્ગ પર ચાલીએ તો આપણને કોઈ જાતનું કોઈ નુકસાન નથી, કોઈ જાતનું પાપ કે કાંઈ ન લાગે. આ રીતે આપણો અર્જુનના બધા પ્રશ્નોનો અહીંયા જવાબ મળે છે આપણને. અને એ રીતે બીજો આપણો અધ્યાય પૂરો થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. 5 મિનિટ મેં આપની વધારે લીધી. કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જી માતાજી. ઇન્ફોર્મેશન શેર કરવાની હતી. એક આપણા WhatsApp ગ્રુપમાં ક્વિઝના રજીસ્ટ્રેશન માટેની લિંક શેર કરેલી છે અને કેવી રીતે રજીસ્ટ્રેશન કરાવવું એના માટે વિડીયો પણ રાખેલો છે. તો બધા ન્યૂ પાર્ટિસિપન્ટને રિક્વેસ્ટ છે કે ક્વિઝ માટે રજીસ્ટ્રેશન કરાવે અને સર્ટિફિકેટ કમ્પ્લીટ કરે. કારણ કે સર્ટિફિકેશન લેવલ 1 નું ફિનિશ થશે તો એ લોકો લેવલ 2 માં મૂવ ઓન કરી શકશે. અને બીજું એક એ છે કે ભક્તિ વૃક્ષાના ક્લાસ માટેની લિંક પણ શેર કરવામાં આવી છે. તો જો તમે શ્લોકા પઠન વગેરેની પ્રેક્ટિસ કરવી હોય તો 1-to-1 પર્સનલ ગાઈડન્સ જોતું હોય તો એ આપણા ક્લાસમાં ફિઝિબલ નથી, પણ એ ત્યાં પોસિબલ છે ભક્તિ વૃક્ષાના ક્લાસમાં. તો એ રિક્વેસ્ટ છે કે ભક્તિ વૃક્ષાના ક્લાસ જોઈન કરો. વીકમાં 1 દિવસ હોય છે અને તમારા ટાઈમ પ્રમાણે જોઈ આપણી પાસે 4 to 5 ક્લાસ છે. તો જેમાંથી જે અનુકૂળ આવે એ ક્લાસ જોઈન કરી શકો. હરે કૃષ્ણ. ધન્યવાદ વિજયા માતાજી. જે આ બંને ચીજ અગત્યની છે. ક્વિઝમાં આપ ડેફિનેટલી રજીસ્ટર કરાવી લેજો, પર્ટિક્યુલરલી જે નવા પાર્ટિસિપન્ટ છે, કારણ કે ક્વિઝ સોલ્વ કરીને આપણને લેવલ 1 નું સર્ટિફિકેટ મળશે અને એ આપણને આગળના લેવલ વધવા માટે ઉપયોગી થશે. અને ભક્તિ પરીક્ષા જે આપણે એડિશનલ ક્લાસીસ કરીએ છીએ એના માટે પણ જે વિજયા માતાજીએ માહિતી આપી અને વોટ્સએપ ગ્રુપમાં બી અપડેટ કરવામાં આવેલું છે. અલગ અલગ ટાઈમમાં છે, તો જેને
થોડુંક પર્સનલ અથવા 1-to-1 ગાઈડન્સ બી જોતું હોય એ ક્લાસમાં જોઈન કરી શકે છે અને બહુ ફાયદાકારક બી છે. અને મારા ખ્યાલથી આપણે સોહિની માતા બી જે ક્લાસમાં કન્ડક્ટ કરે છે, તો સોહિની માતાજી આપણી સાથે જ છે અત્યારે, હું જોઈ શકું છું. સોહિની માતાજી આપ છો અમારી સાથે? હરે કૃષ્ણ સોહિની માતાજી. અમરીશ પ્રભુજી બી આપણી સાથે છે. અમરીશ પ્રભુજી આપ બી શેર કરી શકો છો કંઈ ભક્તિ કૃષ્ણ ક્લાસ માટે? ઓકે, ચાલો કોઈને કોઈ પ્રશ્ન બીજા નવા પાર્ટિસિપન્ટ તરફથી કોઈ પ્રશ્ન? ઘણા બધા નવા પાર્ટિસિપન્ટ છે આપણે, પૂનમ માતાજી, કૃતિ માતાજી, જલ્પા માતાજી, પછી આપણે વિજય પ્રભુજી, વિશાલ પ્રભુજી, શીતલ માતાજી, દેવ્યાની માતાજી, નિશાંત પ્રભુજી. કોઈને કોઈ પ્રશ્ન? કોઈ પ્રશ્ન નથી? સમજાઈ ગયું કે હું સમજાવવામાં અસફળ રહ્યો? ના પ્રભુજી સમજાય. બરાબર સમજાયેલું છે.